नमस्कार दर्शक मित्रों, अपना लोकप्रिय कार्यक्रम महामंथन में आपनु स्वागत चाहूं छु। सुदान गढ़वी मित्रों, तमे एक जोक सांभळ्यो हशे के विदेश में रस्ता ऊपर भारे वरसाद पड़े अने जेवो वरसाद साफ थाय के 15 मिनिट में पानी गायब थी जाए, अने भारत में 15 मिनिट वरसाद पड़े तो रस्ता ज गायब थी जाए। आम तो आ जोक छे, परंतु आपणा देशनी हकीकत पण छे। भारत में व्यापेला भ्रष्टाचार थी कोई अजाण नथी। तमे जाते ज आ भ्रष्टाचार अनुभव पण कर्यो हशे, केम के हवे पैसा फेंको अने तमाशा देखो जेवी स्थिति छे। आपणे रोज अवनवा कौभांडो सामे आवे छे। ज्यारे मीडिया में कौभांडनी पोल खोलवामां आवे त्यारे देखाव पूरती तपास समिति बने, तपासना नामे नाटको थाय, परंतु कोई ठोस कदम उठावामां नथी आवता। एटले देशमां सौथी वधु भ्रष्टाचार थतो होय तेवा राज्योनी यादीमां गुजरात सातमा क्रम पर आवी गयुं छे। आपणे अहीं केटला मोटा मोटा कौभांडो थया छे, परंतु हजु सुधी कोई मोटा मगरमच्छ सामे पगला लेवाया नथी, अथवा तो एकाद ने बाद करता नथी थया। मगफळीनो अग्निकांड होय के जळसंचय योजनामां कटकी होय, भरतीओमां कौभांड होय के खातरमां कौभांड होय, मनरेगानुं मसमोटुं कौभांड होय के पछी गोचरनी जमीन बारोबार फाड़वी देवानुं कौभांड होय, गरीबोना अनाजनुं कौभांड होय, सहकारी कौभांड होय, आरोग्यमां कौभांड होय, शिक्षणमां कौभांड होय। हवे तो आ कौभांड शब्द ગુજરાતીઓના દૈનિક જીવનનો ભાગ બની ગયો છે। ત્યારે સવાલ એ છે કે આવા કૌભાંડથી રાજ્યને ક્યારે મુક્તિ મળશે, ક્યારે સાચા અર્થમાં રામરાજ્ય આવશે, ક્યારે જનતાના કામ એક ધક્કે પતી જશે, ક્યારે આ કૌભાંડીઓને આકરી સજા થશે, આ સમગ્ર મામલા ઉપર ચર્ચા કરીશું મહામંથનમાં મારી સાથે। तो मित्रों, वीटीवी ने सामे गोठवाई गया हशो, फरीथी कलम नी तलवार लईने आवी गयो छु। अने एवुं कहेवाय छे के तलवार करता पण वधु ताकतवाना कलम छे। जो कलम साची होय, साची दिशा नी होय, सत्य ना अक्षरे चालती होय। हवे आ बधु अमारे पण बे पांच वर्ष में एवं लखवू पड़से के साचो मीडिया अथवा साचा समाचार प्रसारित करतो, आवुं बधुं करवुं पड़से। जे रीते ड्रामाओ जोवाई रह्या छे, लागे छे के विश्वसनीयता नी परीक्षा अहींया पण थई रही छे, थवी जोईए। पण आ विश्वसनीयतामां लोको छे ए समझदार ने साणा होवा जोईए, ए पण बहु जरूरी छे। एटले आजे चर्चा करवी छे ए वच्चे आज मुख्यमंत्रीए बहु सारू एक काम कर्युं छे। विजयभाईए बधी सेवा छे ने ए ऑनलाइन तो डिजिटले तो ठीक ग्राम लेवले पण मळी जाय। अने रूपाणी साहेबे पोते कह्युं छे के आ वचेटियाओ हवे वधी गया छे। राजीव गांधी कहता था कि एक रूपियो आपीए छीए ने 15 पैसा पहोंचे छे। એટલે આ ભ્રષ્ટાચાર છે ને, તમે ને હું ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચારનું બોરિંગમાં મજબૂરીએ પણ ભોગ બન્યા છું, અથવા તો આપવા પડ્યા છે, આવું બધું થતું હોય છે। એના ઉપર આજે મહામંથન છે। એમણે તલાટીઓને પણ ઘણી બધી એફિડેવિટની સત્તાઓ આપી, એમાં પાછા નોટરીવાળાને બધા ઘણા આવેદનો આપ્યા કે આમાં બહુ ખોટું થશે। પણ મને લાગે છે કે જ્યાં આપ સાહેબ જનતાનું ભલું થતું હોય, જનતા માટે સારું થતું હોય, એની દરેક વસ્તુ આવકાર્ય છે, દરેક વસ્તુ આવકાર્ય છે। એસીબીમાં, લોકાયુક્તમાં, તકેદારી પંચમાં 2019માં 654 કેસની તપાસ બાકી છે। ગુજરાતમાં 2 વર્ષમાં ભ્રષ્ટાચારની 588 તો ફરિયાદો એસીબીને મળી છે। તમે વિચાર કરો કે દેશના સૌથી ભ્રષ્ટ રાજ્યોમાં ગુજરાત સાતમા ક્રમે છે અને મહારાષ્ટ્ર પ્રથમ ક્રમે છે। મિઝોરમ નાગાલેન્ડમાં ભ્રષ્ટાચારની એક પણ ફરિયાદ નથી નાનામાં। છટકામાં પકડાયા 2018માં 254 અપ્રમાણસર મિલકત, 12 ગુનાહિત કામગીરી, 12 અને અન્ય ગુના 64। આવી રીતે આંકડાઓ છે મારી પાસે। મિત્રો, સવાલ એ થાય છે કે એસીબીમાં પકડાય પછી છૂટી જવાના કેસો સામે આવતા હોય છે। તમને એક આશ્ચર્ય થશે, એક એસીબીનો કાગળિયો છે મારી પાસે। આરોપી ભાયાભાઈ ગીગાભાઈ સુત્રેજા,
उम्र वर्ष 56, धंधो नौकरी, प्रादेशिक अधिकारी वर्ग 1, गुजरात प्रदूषण नियंत्रण बोर्ड जामनगर। आ भाई 5 लाख नी बूच मारता एटले कटकी करता पकड़ाया। एसीबी आनी जो व्यवस्थित तपास करे तो आ लोग केटला फूले बहार आवे। पण आपणे तकलीफ जो है खबर छे, वधु वधु डीवाईएसपी सुधी आवे, पोलीस मां क्लार्क मां रेवन्यू मां वधु वधु मामलतदार सुधी आवे, नायब मामलतदार मामलतदार मगरमच्छो ने कई न थे। मगरमच्छो सीधा संपर्क वाला हो पाया। हवे उपरोक्त गुना की विगत में आरोपी पास थी सर्च दरमियान 5,19,000 रोकड़ा मिली आया, घर की जड़ती करता 5 लाख रोकड़ा, सोना 10 ग्राम की लगड़ी, स्टेट बैंक ऑफ इंडिया सेक्टर 21 ना बे लॉकर में 55,69,500 रोकड़ा, सोना की लगड़ी 1920 ग्राम की एटले 72 लाख, 115 ग्राम की चांदी की लगड़ी। तुम विचार करो कुल मड़ी 1,27,95,874 मुद्दा माल मड़ी आल छे। आ एक अधिकारी बात करी रह्यो छु, अधिकारी एक नी बात करी, जीपीसीबी नो एक प्रादेशिक अधिकारी सामान्य अधिकारी छे। तुम विचार करो जीपी गुजरात पोल्यूशन कंट्रोल बोर्ड जेनी पर्यावरण नी रक्षण करवानी जवाबदारी छे, उद्योगो प्रदूषण न करे एनी जवाबदारी छे। घणी जगह तो जीपीसीबी नोटिसो पटकारे पछी आवा अधिकारीओ बोलावे आओ, पछी मुर्गो जेवो मुर्गो एवो हलाल। आरोपी ना पत्नी तथा तेओने दीकरीना नामे गांधीनगर जिला में कुल 13 मिलकतो, पोरबंदर जिला में 6 मिलकतो, जूनागढ़ जिला में 6 मिलकतो मड़ी, 25 मिलकतो साथ कुल किंमत 3,73,06,00,000। आना तो दस्तावेज। सदर गुना ना कामे आरोपी एम के बधु रजू कर्यु ना बधु बराबर, अप्रमाणसर मिलकत आटली तो हजी मड़ी गई छे एक अधिकारी, हजू आमा वधारे तपास करे तो वधारे निकले। आवा गुजरात में केटला अधिकारी हशे, चल ईमानदार हशे सारा हशे नहीं हशे एवुं नहीं। एक बार विजय भाई एवुं कहेलुं के रेवन्यू ने गृह खाता में भ्रष्टाचार की फरियादो वधारे मळे छे, भ्रष्टाचार थाय छे बाबत विजय भाई ने अभिनंदन के एमणे खुदे एवुं कह्युं तुं थाय छे। बीजा दिवसे अधिकारी आवे तो ना मुख्यमंत्री साहब हमने आऊ केम कही सके, विचार करा जो बधाए कोई एम के पत्रकारो भ्रष्टाचार करे अथवा पत्रकार बूच मारता पकड़ाया एम मारे ओढ़ी लेवा ओढ़ू तो जो हूं बाकी ने ओढ़ा। बाकी अत्यारे तो क्या क्या मोर कड़ा करे से खबर नहीं। भगवान कृष्ण जे ने એને લીલાઓ ખૂબ કર્યા, પણ આ લોકો ખરેખર ભગવાન પોતાને એમ થતું હશે કે આ મેં આ લીલા શું આવે એક બાકી રાખી દીધી શું હે, જ્યાં જાઓ ને ત્યાં સાહેબ આજે પાછો એક દારૂની પરમિટમાં રૂપિયા લેતા પકડાય, બોલો અધિક્ષક દરેકને બૂચ મારી છે, મોકો આવ્યોની બૂચ મારી છે। એટલે વિચારે જાય છે મને કે આ બધાની મિલકત કદાચ જો ભ્રષ્ટાચારીઓની જપ્ત કરી લેવામાં આવે ગુજરાતમાં તો એવો અંદાજ એક લગાવવામાં આવે છે કે તમારા ખાતામાં 10-10 લાખ તો પડી જાય, 15-15 લાખના વાયદાઓ એ બધા તો ઠીક છે ભાજપે આપ્યા હતા એ કાળા નાણાંની, પણ કાળું નાણું ક્યાં લેવા જવાની જરૂર નથી સાહેબ, હવે તો નવી એક સ્કીમો કાઢી, સરકારી જમીન હોય આપેલી હોય ખેડૂત ખેડતો હોય એમાં થોડી ઘણી ભૂલો કરીને ખાલસા થાય એવી હોય તો ખાલસા કરી નાખે પછી કંપનીઓને આપી દે, એવી ફરિયાદો મળી જમીનમાં તો આ હા હા મા જમીનમાં માં હું કહું છું મા જમીનમાં એટલા બધા રૂપિયા છે કે વાત જવા દે, ઘણા તો જીઆઈડીસીમાં જ્યાં હાથ આવે અહીંયા પ્લોટ ઉપર હાથ નાખે અને પછી આવો ઇન્કમ ટેક્સમાં નોટિસ પણ કરે કે સુદાનભાઈ અપ્રમાણસર મિલકત વધારે છે, આજે એક પોપ્યુલર બિલ્ડર વાળા ઉપર પણ બધો સર્ચ ચાલે છે, પછી એને બોલાવે કે સાહેબ અરે એમ હોય ચાલે જ નહીં અને એને પકડો બે નીચે રાખે એમ એને એને એમ હુકમો એને કરવાનો પોતે નહીં નહીં આવું ના કરે આવું ના ચાલે ભાઈ આ કરો સાહેબ ના ના આવે ના પછી પેલો જરાક વાર સાહેબ બહુ ગુસ્સામાં શું હમણાં નહીં
સાહેબ ગુસ્સા માં છે, ખબર નથી પડી સાહેબ ગુસ્સા માં છે. ઓકે જી જી સર, જી સર. કલાક પછી હવે સાહેબ, સાહેબ તો ભાઈ નાટક જ કરતા હોય, ડ્રામા બાજ હોય પાછા. એને ત્યાં મુંબઈ મૂકી આવો તો અમિતાભ ને ટૂંકા પાડે પાછા, એવા ડ્રામે બાજુ. પછી કે શું છે, ઠીક છે આવી જા, ચલ આવી જા, ચલ આવી જા, બેસ. શું છે સાહેબ? તું એટલે પેલો કે સાહેબ આટલા, અચ્છા તારો સંબંધી છે? ઓળખી ઓળખીતા છે? ઠીક છે, જોઈ લો, હાલો જોઈ લો, ફટાફટ જોઈ લો, હાલો હાલો, એમ કરીને બૂચ મારી લે. ભાઈ એની પત્ની મોકલે વિદેશ. મેં આમની મારી ટીમોને કીધું છે, તમે યાર સાચું પત્રકાર તો કરો ને, ટીમ આ બધા શોધો આવા અધિકારીઓ. પત્નીના સોના તો ક્યાંથી લેતા હશે, મકાનો ક્યાંક બનાવતા હશે, જમીનો બનાવતા હશે, આવી અધિકારીઓની લિસ્ટ તૈયાર કરી રહે. તમારી પાસે હોય તો મોકલજો વીટીવીને, એકવાર આપણે પણ એની સામે જરા લડી લઈએ, મને મજા આવે. અને જે ડ્રામા કરે પોલીસ અધિકારીઓ કેટલાક છે, 35-35 લાખ વાળા. એક જણા તો એવું કીધું કે 35 લાખ તો કઈ નો કહેવાય. અલા મેં શું વાત કરે, કઈ નો કહેવાય સાહેબ? કે ઘણા તો સત્તામાં પાછા પાર્ટનરશીપ, કોલ સેન્ટરમાં ઘણા અધિકારીઓ તો પાર્ટનરશીપ કરી. બોલો, કોલ સેન્ટરમાં તો અમેરિકા વાળાને બૂચ મારતા હોય, રાત્રે ચાલે કોલ સેન્ટર. તો પોલીસ વાળા એમ, ભાઈ શું છે કોલ સેન્ટર? બંધ કર ભાઈ, બંધ કર, બંધ કર. સાહેબ ઠીક છે, 45 ટકા હાલો. હેલો 45 ટકા આમ ટકા સીધી 45. પેલો કે હા સાહેબ વાંધો નહીં. અને પાછા અઠવાડિયે ઉઘરાણી કરવા જાય. કેટલા થયા સાહેબ? 10-11 લાખ થયા. હાલો પેલા હાફ લાઈફ, આ વખતે 5 ટકા આપી દે, પછી પેલામાં 40 ટકા, 40 ટકા આપી. બૂચ મારે એટલે કહેવાનો ભાવ. અને પાછા આ પાછા જલસા કર્યો. અને જેટલો કમાવ દીકરો એને વધારે મલાઈદાર પોસ્ટી. એટલે આ બધાની વાત ઉપર ચર્ચા કરવી છે. આ એપિસોડ શું કામ કરું છું ખબર છે? આ નહીં સુધરે, આ નહીં સુધરે, પણ આનાથી તમારામાં જાગૃતિ આવશે ને તો આ બધાની પૂંજી બજાવી દેશું, આપણે પૂંજી બજાવી દેશું. પણ એ તમને તમારામાં જાગૃતિ આવે ને એટલા માટે આ મહામંથન કરું છું. બાકી બાકી આ તો સુધરવા નથી, આ તો મને કેમ કહેશે કે સુદાનભાઈ આ બધું તમે ખોટું ચલાવો છો. એક અધિકારી મને કે તમે બહુ ખોટું ચલાવો છો, લીગલ નોટિસ આપીશ. મેં કીધું કાલે નહીં, આજે જ આપી દે. મારા બધું ભેગું છે, મારે વકીલોની ટીમ. અને પછી તારી કેવા છોતરા પડો છો એ જોઈ લેજે. ના ના સાહેબ રેવા દો. મેં કીધું હા આવી ગયો લાઈન, કાચના ઘરમાં રહેવું અને વીટીવી ની સુદાનભાઈ સાથે ભીડ ભેર. તમારા વતને જઈને મિલકતો શોધી આવીશ, એટલે હિંમત નહીં કરવાની, વિચારવાનું નહીં. હા સુધરી જવાનું. એક જણા ઉપર મેં બહુ કર્યું, એટલે આવ્યો મારી પાસે. મને કહે સુદાનભાઈ, મેં સારું કરવાની ગેરંટી આપીને જવા દાસ, સારું કરવાની ગેરંટી આપો. એટલે કહેવાનો ભાવાર્થ એવું છે કે આપણું ઉદ્દેશ્ય કોઈને નીચો દેખાડવાનું નથી, નીચો પાડવાનું નથી. તમે ખરાબ કરો છો, 5-10 ટકા સુધારો લાવો, આટલું જ અમારું છે, બીજું કઈ નથી. કોઈ વ્યક્તિ વિરુદ્ધ નથી આપણે, કોઈ લોકો માટે. આ એક આમ જનતા માટે છે. એ તમામ મુદ્દા ઉપર ચર્ચા કરવા માટે આપણી સાથે 6 મહાનુભાવો જોડાયા છે. અમિતભાઈ ઠાકર ભાજપના નેતા છે, મનહરભાઈ પટેલ કોંગ્રેસના નેતા છે, વિનોદભાઈ પંડ્યા આરટીઆઈ એક્ટિવિસ્ટ છે, અર્જુનસિંહ ચૌહાણ પૂર્વ આઈપીએસ અધિકારી છે અને જાણીતા વકીલ પણ છે, બિપિનભાઈ ઠક્કર રાજકીય વિશેષજ્ઞ, ધીમતભાઈ પુરોહિત વરિષ્ઠ પત્રકાર. શરૂઆત વિનોદભાઈ આપણાથી કરીએ, અલગ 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 પછી કરીએ ને એમાં. હવે ભ્રષ્ટાચારમાં આપણે 7મો નંબર. એટલે ખોટા સમાચાર છે ને, એક મારા મિત્ર એ બનાવે છે, એને કીધું કે કેટલાક ભ્રષ્ટાચારી અધિકારીએ એવું નક્કી કર્યું છે કે આપણે આપણા ગુજરાતને કેમ નંબર 1 બનાવી શકીએ. પાછો લગાડો. અને એ નંબર 1 બનાવવા હોય તો અમને કેટલાક ઉચ્ચ નેતાઓના આશીર્વાદ જોઈએ કે અમને સારી જગ્યાએ પોસ્ટિંગ મૂકે અને અમે આ ગુજરાતને નંબર 1 બનાવી દઈએ. આ ખોટા સમાચાર છે, આ તો ડ્રામા માટેની વાત છે. એટલે આખું હોડ જામે. LCBમાં PI ની જગ્યા હોય, PI બિચારા બેચાર ઉપસ્થિત હોય તો પણ કમાવ દીકરો લાગે, માનીતો લાગે એટલે SP અને PSI તરીકે નિયુક્ત કરે અને PI નો ચાર્જ આપે. આવા કેસ પોલીસ ખાતા મેં જોયા છે. બળાત્કારની ફરિયાદ હોય, તમારા ઉપર ફોન આવે, અરજી મંગાવે, પેલા તો વિનોદભાઈ વિરુદ્ધ અરજી કરો, એટલે અરજી આવે વિનોદભાઈ વિરુદ્ધની. પછી વિનોદભાઈ ફોન કરે, વિનોદભાઈ તો બિચારા બિલ્ડર હોય, ભાઈ નહીં વિનોદભાઈ બદનામ થઈ જશો, મીડિયામાં આવી જશે, સુદાનભાઈ જેવા મીડિયામાં પાછા ચડી જશો, પાછા પોચા પડશે.
એટલે ભાઈ તમારે કેટલું છે આમ? દાદા સાહેબ જોઈ લો, વાંધો નહીં, પછી 3 લાખ નો કરી નાખજો ને. 3-3 લાખ ની તોડો કરતા મેં જોયા આજે, અને પછી પકડાયા છે ને, કબૂલ્યું છે. આ બધું તો આપણે 5-3 લાખ બધા આવી ગયા ને, દિમતભાઈ બધા આવી ગયા હમણાં, એ તો એક તો કોઈ નથી આવ્યું, હજી બાકી છે બધા. પણ હવે આરું આપણી લક્ષ્મણ રેખા આવે એટલે વિનોદભાઈ શું સ્થિતિ છે ખરેખર? ઈશુદાનભાઈ, ખરેખર આ મુદ્દો તમે એટલા બધા જબરજસ્ત મુદ્દાઓ લો છો કે હાલમાં જે કામગીરી ચાલી રહી છે, તો ભ્રષ્ટાચાર 2 પ્રકારના હોય છે. એક નાના ભ્રષ્ટાચાર કે જેમાં જનતાને જવાબદાર ઠેરવવામાં આવે, એને એનું સર્ટિફિકેટ ના મળે, રાશન ના મળે, માર્કશીટ ના મળે, સામાન્ય વસ્તુઓ ના મળે, એના માટે 100-200 આપતું હોય. પોલીસ એના પેપર્સ માંગે, પાર્કિંગ હોય, એ બધા મુદ્દાઓમાં 100-200 પોલીસને આપે, એની પ્રકારના નાના નાના કરપ્શન ચાલે છે. હવે છેલ્લો એક માહોલ એવો બનાવવામાં આવ્યો છે કે દરેક બાબતમાં જનતાને જવાબદાર ગણવાની, એટલે એમ કે જનતા જવાબદાર છે, જનતા ભ્રષ્ટાચાર કરે છે. પણ જે કેટલાક ભ્રષ્ટાચારો મોટા લેવલે થાય છે, જેમ કે જમીનોની એને આપવી, ઇમ્પેક્ટ ફી વસૂલવી, એ જમીનોની વિકાસ પરવાનગીઓ આપવી, તો આવા જુદા જુદા, ઇવન પોલીસમાં, પોલીસના દરેક જગ્યાએ જુદા જુદા જે કામો થાય બધામાં, તો જ્યારે પણ કોઈ ફરિયાદ કરે, નાના નાના કાંડ કેવી રીતે થાય છે એ તમને નવાઈ લાગશે, કે જ્યારે કોઈ ફરિયાદ કરે ત્યારે એની ફરિયાદ સીધે સીધી જે આરોપી હોય એને પહોંચાડી દેવાની. આ એક અત્યારે ટ્રેન્ડ ચાલ્યો છે. હમણાં ગઈકાલનો જે કેસ મારી પાસે આવ્યો હતો કે કોઈ પણ માણસ ફરિયાદ કરે એટલે સામાવાળાને પહોંચાડી દેવાની, સામાવાળો માથા ભારે હોય તો ધાક ધમકીથી ઠેકાણે પાડે, ઇનકેસ માથા ભારે ના હોય તો પૈસાથી ઠેકાણે પાડે, તો પેલો માણસ પણ પ્રશ્ન બનાવે અને જેને ફરિયાદ કરી છે. તો આ જે 7મો નંબર આવ્યો છે એમાં આ બધી વસ્તુઓ નથી. આવા અનેક કેસ ગુજરાતમાં રોજબરોજ દરેક વિભાગોમાં બને છે. જે ફરિયાદી છે એની પર ખોટી ફરિયાદો કરવામાં આવે, એને દબાવવામાં આવે, સામાવાળા જે આરોપી હોય એને એનો નામ નંબર આપવામાં આવે, અને ઓફિશિયલ જાહેર એની ફરિયાદો પણ થઈ છે કે આ અધિકારીએ મારી વિરુદ્ધમાં ફરિયાદો આપી. તમને એક હમણાંનો આજનો એક કિસ્સો જે હું કામ કરીને આવ્યો છે એનું વાત કરું, તો અમદાવાદ ઔડા દ્વારા 2016માં ગેરકાયદેસર બાંધકામો થતા હતા, એના બધા નકલી પુરાવા ઔડાના જાતે બની ગયા. ઔડાની સહીઓ થઈ ગઈ, સિક્કાઓ થઈ ગયા, વિકાસ પરવાનગીઓ બની ગઈ, રજા ચિઠ્ઠી બની ગઈ. હવે 2016માં જ્યારે આ કાંડ પકડાયું ત્યારે એની પર ઇન્કવાયરી થઈ અને સીલ કરવામાં આવ્યું કે આ ગેરકાયદેસર બાંધકામ છે. જે અધિકારીઓ જે કામગીરી કરી રહ્યા છે એમના વિશે વાત કરું છું. 2016માં જે અધિકારી સીલ મારે છે એ અધિકારી તપાસ કરતો કરતો આજે પણ ઔડામાં જ છે અને આજે પણ એ જ તપાસ કરે છે. હવે આ જગ્યાએ કરોડો રૂપિયાના રો હાઉસ બની ગયા. એ રો હાઉસ પર આ લોકો ગેરકાયદેસર બાંધકામ ના બનાવે એટલા માટે જનતાના પૈસે સિક્યુરિટી પણ મૂકી દેવામાં આવી. કોન્ટ્રાક્ટ સિક્યુરિટીના માણસો જે મૂક્યા એ સિક્યુરિટીવાળાએ લેખિતમાં આપ્યું કે અમને બિલ્ડરો મારીને ભગાડી દે છે, એના સીલ તોડી નાખે છે, ફરી પાછા સીલ કરવા આપણા જ પૈસે ભથ્થા લઈને પંચનામા કરવા જાય. એ પંચનામું થઈ ગયું. હવે 2015ના દસ્તાવેજ જે નકલી છે એ તો એની ઓફિસમાં એના રેકર્ડમાં પડ્યા છે. હવે જ્યારે કોઈ સરકારી રેકર્ડમાં આવા ડુપ્લિકેટ નકશા કે સિક્કા બનાવે કે સહીઓ લગાવે, એ એમના જ અધિકારીની મારી છે, જે ઓફિસમાં બેઠા છે એ જ અધિકારીઓની સહીઓ સિક્કા કર્યા છે. એમ છતાંય આજ સુધી આરોપીઓ પર FIR કરી નથી, 10-1 ફરિયાદો થઈ, એક્શન લીધા નથી. મેં 2 કાનૂની નોટિસ આપી, એક્શન લીધા નથી. એટલે આજે મારે છેવટે હવે જે આરોપી અધિકારીઓ છે એમના વિરુદ્ધ FIR ડ્રાફ્ટ કરવી પડી. આ એક વસ્તુ. એવી રીતે ઇમ્પેક્ટ ફીમાં કે ખોટા ખેડૂત બનેલી જમીનો જે શ્રી સરકાર થવી જોઈએ, ઇવન આવા ફ્રોડ દસ્તાવેજ હોય એ જમીનો પર શ્રી સરકાર થવી જોઈએ, એ નહીં કરવી. કરોડોની સ્ટેમ્પ ડ્યુટીની ચોરી ચલાવવી, ખોટી એને આપી હોય એ ચલાવવી, ખોટો ખેડૂત બન્યો હોય એ ચલાવવો, એ કરતા એક જે કરોડોનું સ્કેમ થયું છે એમાં તો એવું છે કે જે માણસ પોતે એ જમીનો ખરીદે છે, કરોડોની જમીનો એને ખરીદી છે, હવે મારા નામે ના હોય જમીન, પૈસા મારા હોય, એડ્રેસ મારું હોય, એમાં એક્સ માણસનો બીજાનો ફોટો હોય, એની પર 3rd પર્સનનો દસ્તાવેજ થયો હોય, 25-50 કરોડની જમીન લીધી હોય, પેલા માણસ પાસે 5000ની સગવડ ના હોય એના નામે લીધી હોય, આવી ગુજરાતમાં લાખો જમીનો બેનામી લેવાય. શું વાત છે? લાખો જમીનો બેનામી લેવાય, અને દરેક એરિયાઓમાં આવી બેનામી જમીનો લેવાય છે કે જે લેનાર છે એની પાસે 5000 કે 25000ની સગવડ નથી અને 5-5 કરોડ 10-10 કરોડની જમીનો લેવાય છે. હવે આની જે ફરિયાદો હોય એમાં ઉપરથી ઓર્ડરો થાય, તકેદારી આયોગને મોકલી, એટલે તકેદારી આયોગ એક પોસ્ટમેનની જેમ પોસ્ટ મોકલી દે, ACBને મોકલીએ પુરાવા સાથે, દસ્તાવેજ સાથે, તો ACB પણ એક પોસ્ટ મોકલી દે કે તમે આની પર કાર્યવાહી કરો. ઘટતું કાર્યવાહી 3-3 વર્ષ ચાલે, 4-4 વર્ષ ચાલે,
તો જે તે અધિકારીઓ જે તે વિભાગમાં આવી પેન્ડિંગ ફરિયાદો છે એ અધિકારીઓ પર એફઆઈઆર કરીને એમની પર જો એક્શન લેવાય તો જ આનો સાચો ઉકેલ આવી શકે. બિલકુલ મિત્રો, 1064 નંબર છે એસસીબી ના, અને એસસીબી ચીફ કેશવકુમાર હમણાં સારા અધિકારી છે એટલે એને તમે ફરિયાદ કરી શકો છો કોઈ પણ તમારી પાસે લાંચ માંગે. એસીબી ની વાત કરી, હમણાં કેટલીક વસ્તુ અમારા માટે કોન્ફિડેન્શિયલ હોય પણ એ જાહેર વસ્તુ છે એટલે કહેવામાં આવતો નથી કે એક અધિકારીને લાંચ લેવામાં 1,00,000 રૂપિયામાં પકડ્યો, એ એના બચાવ માટે ભૂલથી મારી પાસે આવી ગયો, મારો નામ નંબર ક્યાંથી મળી ગયો. આવીને મને એની બધી વ્યથા કહી, પછી મને કે એસીબી ને મેં 50,000 આપેલા. તે એસીબી ને કેમ પૈસા આપ્યા? એસીબી તને પકડેલો રેડ એન્ડ કે માર નહીં મારવાના. મારા વાઈફને એમને ધમકી આપી કે એમને માર નહીં મારવાના 50,000. ઓહો, બીજા દિવસ હું ફરિયાદ કરવા ગયો કે મારે 50,000 તમને આપ્યા છે. એ તો કે તારી પાસે પૈસા છે કે નહીં એ ચેક કરવા આપ્યા છે, પણ 50,000 ગયા. હવે એ પોતે ભ્રષ્ટ હતો એટલે એના માટે જીવ બાળવા જેવું નથી, પણ આવા પણ ધંધા એસીબીમાં પણ થાય છે. એટલે ટૂંકમાં એસીબી નાની મછલી ને મોટી મછલી ખાય જેવા બને છે, નાની મછલી ને મોટી મછલી ખાય આવું થાય છે, એનો અર્થ એવો થયો વિનોદભાઈ નો. ધીમંતભાઈ, છેલ્લે આપણે ભાજપ કોંગ્રેસના નેતાઓને લઈએ એટલે એ એના એ પણ મૂકી શકે, અને બીજું આપણું ઉદ્દેશ્ય એ પણ છે કે ભાજપના રાજમાં ભ્રષ્ટાચાર હોય એટલે પબ્લિક છે એને તકલીફ પડે, એટલે આ જો ખુલ્લા પડે તો ભાજપને ફાયદો થાય, અને કોંગ્રેસ છે એ પણ મજબૂત વિપક્ષ તરીકે આવીને ઉભરે એટલે એને પણ ફાયદો થાય. આપણો અલ્ટિમેટલી ભાજપ કોંગ્રેસને પણ મહામંત્રથી ખૂબ ફાયદો થાય છે, નેતાઓને પણ ફાયદો થાય છે, નેતાઓને પણ લોકો ઓળખતા થયા છે, બરોબર? એટલે એ ફાયદો છે. એટલે આપણે વિનંતી કરીશું કે આપણે એ દિશામાં ચર્ચા કરીશું જેનાથી ભ્રષ્ટાચાર ઓછો થાય. દીમકભાઈ, આ ભ્રષ્ટાચાર વધતો રહે છે દિવસે ને દિવસે. પેલા 5,000 હોય વાત, 25,000 ની વાત હોય, હવે 25,00,000ની વાત થાય છે. એક સમય મને યાદ છે કે જયારે પકડાયા હતા પેલા, એટલે એમ થયું કે તલાટીના 10,00,000 છે ને પીએસઆઈ ના 25,00,000 છે ને, હવે તો પીએસઆઈ એક દિવસમાં 25-25 લોકોની તોડો, એક કેસમાં 50-50 લોકોની તોડો કરે છે. એટલે હવે તો એ ભરતીઓના પણ છે, ઘણી જગ્યાએ એસપીઓની બદલીઓના પણ, ટૂંકમાં વલસાડ મૂકવાનું આ ને આ એવો બધા પણ વાતો થાય છે. એવી જ રીતે કલેક્ટર છે, કલેક્ટર તો કોઈ પકડાતા જ નથી પાછા, એટલે મને લાગે છે કે રાજા હરિશ્ચંદ્રના બધા જે હોય એવું લાગે છે. એક કલેક્ટરની રાતોરાત બદલી થઈ ગઈ વાત અલગ છે, પણ એ બહાર નો આવે તો ખબર ન પડે, મોટી માછલીઓ પકડાતી નથી. પેલી સુદાનભાઈ, સૌ પ્રથમ તો હું તમને અભિનંદન આપું છું કે બીજા બધા ક્ષેત્રોની વાત તો જવા દો, આજે પત્રકારત્વ સુધા ભ્રષ્ટાચારના આરોપોથી મુક્ત નથી. દિલ્હીની મોટા મોટા પત્રકારોની વાત કરીએ અને આપણે ગુજરાતમાં પણ એમની ઉપર આરોપો લાગે ત્યારે તમે આ બીડું ઉઠાવ્યું છે, એક મશાલ પકડી છે હાથમાં ભ્રષ્ટાચાર દૂર કરવાની, એ માટે તમે અભિનંદનના અધિકારી ઈશુદાન ગઢવી પોતે અને વીટીવી એક માધ્યમ તરીકે પણ. મને ભ્રષ્ટાચારની તમે ચર્ચા ઉઠાવીને બહુ મોટું પિષ્ટભેષણ કર્યું વિનોદભાઈ, એટલે એક બહુ જૂની વ્યાખ્યા ઈશુદાનભાઈ ભ્રષ્ટાચારની યાદ આવી. ચાણક્યએ ભ્રષ્ટાચારની સરસ વ્યાખ્યા આપી છે કે દરિયામાં રહેલી માછલી કેટલું પાણી પી જાય છે એનો કોઈ હિસાબ નથી. આ એને સરકારી અમલદારો મંત્રીઓને ધ્યાનમાં રાખીને કીધેલું. એમના હાથમાં ખજાનાની ચાવી છે, ખજાનાની ચાવી નહીં, ખજાનાના ની તિજોરીઓની અંદર આ લોકો બેઠેલા છે, આપણા મંત્રીઓ હોય અમલદારો હોય, એટલે આમાંથી કેટલું એ લોકો મારી ગયા એનો કોઈ જ હિસાબ નથી. આમાં પાર્ટીની વાત નથી, કોંગ્રેસે વર્ષો સુધી ભ્રષ્ટાચાર કર્યો એમનું રાજ હતું ત્યારે, હવે બીજેપીનો વારો આવ્યો છે એટલે બીજેપી ભ્રષ્ટાચાર કરે છે. પણ ભ્રષ્ટાચારમાં મારી દ્રષ્ટિએ હું વિનોદભાઈથી ડિફર એટલા માટે થઉં છું કે મુખ્યત્વે બે પ્રકારના ભ્રષ્ટાચારો મેં જોયા છે. એક તો સરકાર માન્ય ભ્રષ્ટાચાર અને બીજો સરકાર અમાન્ય ભ્રષ્ટાચાર. તમને ઉદાહરણ સાથે સમજાવું. તમે એસીબીની વાત કરી, એસીબીનો એક કેસ મારી પાસે આવ્યો હતો, કેશવકુમાર વખતનો નથી મારા ખ્યાલથી, એની પહેલાનો છે. કેશવકુમાર બહુ સજ્જન ઓફિસર છે, મારા મિત્ર છે અને બહુ સારું કામ કરે છે મારી દ્રષ્ટિએ. પણ આ જે ઓફિસર વખતનો કેસ આવેલો, ઈશુદાનભાઈ, એક આરટીઆઈ એક્ટિવિસ્ટે શોધી કાઢ્યું કે ગાંધીનગરનો એક ડ્રાઈવર છે, સરકારી ડ્રાઈવર છે, એની પાસે 1,300 કરોડની મિલકતો છે. એ આ આરટીઆઈના બધા કાગળિયા લઈને ડ્રાઈવરના જે જમીનો હતી, એના મકાનો હતા, બીજું જે સોનું આ તે ગાડીઓ હતી એની, એ બધું લઈને એસીબી પાસે ગયો તો એસીબીનો ઓફિસર ખુરશીમાં ઉભા થઈ ગયા. આરટીઆઈ એક્ટિવિસ્ટને ભેટી પડ્યા કે કહેવું પડે તમે આવા કેસો ક્યાંથી લઈ આવો છો, અદભુત કેસ છે, આપણે આ કરીએ તે કરીએ, તમને ખબર છે આના 10% તમને મળે, તમને ખબર છે 1,300 કરોડના 10% કેટલા થાય, તમારે બીજું કંઈ કરવું નહીં પડે. કે કાગળ પત્તર થયા એ મારી પાસે આવ્યો આરટીઆઈ એક્ટિવિસ્ટ, મેં સ્ટોરી પણ કરી. હવે જેમ જેમ અંદર ઊંડા ઉતરતા ગયા તેમ ખબર પડી કે આ 1,300 કરોડ ડ્રાઈવરના નતા, ડ્રાઈવરના સાહેબના હતા જે પોતે એક આઈએએસ ઓફિસર હતા,
આઈએએસ ઓફિસર, આઈએએસ બહુ મોટા ગુજરાતના એક કોર્પોરેશનના ચીફ હતા અને એ પાછા એ વખતના મુખ્ય પ્રધાનના ખાસ હતા. એટલે અત્યાર સુધી જે ઉત્સાહમાં ભરતનાટ્યમ કરતા હતા એસીબીના અધિકારીઓ, અચાનક એ ફાઇલને અડતા પણ બીવા લાગ્યા. એ ફાઇલ ખબર નહીં અત્યારે એસી ફાઇલ છે, હજી ત્યાં જ છે, એસીબીમાં ક્યાં પડી છે. પેલો આરટીઆઈ એક્ટિવિસ્ટ રોજ ધક્કા ખાય પણ હવે એસીબી વાળા એને ગાંઠતા નથી. અને ઉપરથી જે આઈએએસ ઓફિસર જેના વહીવટદારો એને થોડા થોડા દિવસે ફોન કરે, શું કરે પતાવશે ભાઈ. એટલે ભ્રષ્ટાચારની આપણે ત્યાં આ વ્યવસ્થા છે કે સરકારને જે અમુક ટોકન રૂપે એક ટીપ ઓફ ધ આઈસબર્ગ, અંગ્રેજીમાં સરસ કહેવત છે કે એક હિમશિલાનું ટોપકું કહીએ, એટલો ભ્રષ્ટાચાર પોતાની સરકાર સારી છે, સાફ છે, શુદ્ધ છે એ બતાવવા માટે સરકારો ભ્રષ્ટાચારના આવા એસીબીના દ્વારા કેસો કરાવતા હોય છે. વચ્ચે તમને ખ્યાલ હોય તો જમાલપુર પાસે 100 રૂપિયાનો ભ્રષ્ટાચાર એસીબીએ કે મને લાગે પોલીસે પકડેલો અને 100 રૂપિયા બી પાછા 3 પોલીસ કોન્સ્ટેબલો વચ્ચે વેચાયેલા. એટલે 33% 33.33 રૂપિયા 33 પૈસાનો ભ્રષ્ટાચાર પકડ્યો પાછો. એની ઉપર કાયદેસર કાર્યવાહી થઈ, છાપામાં છેલ્લા પાને સમાચાર પણ આવ્યા. પણ જે કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર સરકાર માનીએ છે, સરકારો પોતે કરે છે, મુખ્ય પ્રધાન જાણે, મંત્રીઓ જાણે, આઈએએસ ઓફિસરો જાણે, આઈપીએસ ઓફિસરો જાણે, બધાની એસીબી પણ જાણે, હો અમે પત્રકારો પણ જાણતા હઈએ, પણ એ ભ્રષ્ટાચારને આપણે કંઈ કરી શકતા નથી. મોટા મોટી વિડંબના આપણે આ છે. અને આ એવો ભ્રષ્ટાચાર છે કે તમે જુઓ કે મોટી પાર્ટીઓ કોંગ્રેસ 2014માં ગઈ છે એના કારણે મોટું મોટું કારણ ભ્રષ્ટાચાર હતું. અને એ ભ્રષ્ટાચારને મુદ્દો બનાવી અને અન્નાએ કેટલું મોટું આંદોલન કર્યું અને અન્નાના આંદોલનમાં અન્નાનું શું થયું ખબર નથી, પણ નરેન્દ્રભાઈ વડાપ્રધાન થઈ ગયા, કેજરીવાલ મુખ્યપ્રધાન થઈ ગયા, કોક ગવર્નર થઈ ગયું, કોક મંત્રી થઈ ગયા. અને એ પ્રકારના જે ભ્રષ્ટાચારને કારણે સરકારો બદલાય છે, પણ સરકાર પોતે જે ભ્રષ્ટાચાર કરે છે એનું શું? પોતાના ઇલેક્શન ફંડ માટે, પોતાની પાર્ટી ચલાવવા, ધારો કે બીજેપીની વાત કરીએ તો બીજેપી આરએસએસ જેવું સંગઠન ચલાવવા કેટલો ભ્રષ્ટાચાર કરતા હશે. આરએસએસના નેતાઓ જે આપણે સાયકલ ઉપર ફરતા જોયા હતા, અત્યારે વિમાનોમાં ફરે છે, એસી ઘરો એમાં એસી લાગી ગયા. હવે એમની કોઈ આવક નથી તો આ પૈસા આવે છે ક્યાંથી? તો સ્વાભાવિક છે કે આ સરકાર માન્ય ભ્રષ્ટાચાર છે અને એવો ભ્રષ્ટાચાર છે કે જેને તમે હું કોઈ દિવસ કંઈ કરી શકવાના નથી. ઓકે, ઘણા તો કેસા એવા જ સાંભળ્યા છે મિત્રો કે પોલીસ અધિકારી જયારે રિટાયર થાય ત્યારે એનો પીએફ સહિતનો લેવા જાય ને તો પેલો એમ કે ભાઈ આપવું પડશે. પણ વિચાર કરો, જે અધિકારી એસીબીમાં પણ રહી ચુક્યા હોય, ઇવન કોઈ પીઆઈ નો ચાર્જ હોય પોલીસવાળા અને એનો જ ક્લાર્ક પાસે લેવા જાય, ક્લાર્ક એમ કે તમારે અહીંયા મૂકવું પડે. તમે વિચાર કરો, વિડંબના જુઓ કે જે અધિકારી ભ્રષ્ટાચાર વિરુદ્ધ બિચારા કામ કરે છે એને પણ પેલા લોકો માંગે પાછા, આની પાસે કહી પણ ન શકે તો એને નાણાં મળે. આ એક વિડંબણાઓ છે, પણ આ વિડંબણાઓમાંથી તમને બહાર લાવવા માટે જ આ બધું પ્રયાસ કરીએ છીએ. ચૌહાણ સાહેબ, આનો કોઈ ઉકેલ નહીં? આનો ઉકેલ ચોક્કસ છે. સૌથી પહેલા તો પ્રજાએ જાગૃત થવું પડે, પ્રજાએ નક્કી કરવું પડે કે કોઈ પણ જગ્યાએ એ લોકો ભ્રષ્ટાચારને કોઈ પણ રીતે સીધું કે આડકતરું પ્રોત્સાહન નહીં આપે. અને ભ્રષ્ટાચાર સિવાય ઓફિશિયલી રૂલ્સ રેગ્યુલેશન પ્રમાણે એમનું કામ થાય એ પ્રમાણે જ એ લોકો કામ કરશે, એ એક વાત છે. અને એક આ પ્રજાની વાત થઈ, અને બીજી જે રાજકીય શાસકો જે છે અને બ્યુરોક્રેસી છે, રાજકીય શાસકોએ એમાં એક ઈચ્છાશક્તિ બતાવવી પડશે કે ભ્રષ્ટાચારના કારણે અમુક વ્યક્તિઓને ફાયદો થતો હશે પણ ઓવરઓલ સમગ્ર દેશને મોટું નુકસાન જઈ રહ્યું છે. અને એ ભ્રષ્ટાચારનું જો આપણે મૂળિયા જેને અર્વાચીન સમય કહેવાય, ભારતમાં અંગ્રેજ યુગની શરૂઆત કેવી રીતે થઈ, તો એ વખતે જે ક્લાઇવ હતો અંગ્રેજોનો મુખ્ય માણસ, એણે 1757માં બિહાર અને બંગાળના સુલતાન જે હતા એના સેનાપતિને એમણે ફોડી નાખેલો. બોલો. અને એના કારણે અંગ્રેજોનું એક 400 માણસોનું રેગ્યુલર લશ્કર અને બીજા 400 કોઈ પેલા પટ્ટાવાળા વોચમેન હાથ, એટલે 800 માણસોનું એમનું લશ્કર એમણે બિહાર અને બંગાળના જે વખતનો જે સુલતાન હતો એના 20,000ના લશ્કરને હરાવી દીધું. ખાલી એક એમના જે સેનાપતિ હોય એને ફોડીને. હવે ત્યાંથી આપણી જે શરૂઆત થઈ છે અને એ નોકરશાહી અત્યાર સુધી ચાલતી આવી છે. જોકે એના પહેલાનું પણ ધીમંતભાઈએ કહ્યું કે ચાણક્યે પણ આ વાત કરી છે કે ભાઈ જળમાં રહેનાર માછલી કેટલું જળ પી જશે. એટલે આ જે રાજકીય ઈચ્છાશક્તિ છે અને એ પણ ટોપ મોસ્ટ માણસમાં હોવી જોઈએ
કે જેનાથી એની બધે જ અસર થાય. એટલે ઉપરથી ટૂંકમાં હોવું જોઈએ, નીચે બિલકુલ બિલકુલ સાચી વાત છે. એટલે આ બાજુ પ્રજા અને આ બાજુ રાજા એ બંને મળી અને એ નક્કી કરી દેવું પડશે. પછી વચલા માણસો છે ઓટોમેટિક એમને સિગ્નલ જતો રહે છે. આજે કોઈ પણ એક જગ્યાએ એક પ્રમાણિક અધિકારી આવે તો તરત જ એના નીચેના બધા માણસો સચેત થઈ જાય છે કે ભાઈ આમાં હવે આપણું ચાલવાનું નથી નથી અથવા તો આમાં ધ્યાન રાખો. હા, અને અલ્ટિમેટલી શું થાય છે કે આમાં આપણા દેશની પ્રજાને સહન કરવું પડે છે, દેશનો વિકાસ સહન થાય છે. અને અને નોટ ઓનલી ધેટ, પણ આ જો ઘણું બધું એ વકરી જાય તો દેશ કાલે ફરી પાછો ગુલામ થઈ જાય. બિલકુલ બિલકુલ અમિતભાઈ, આ જ વાત છે કે ભ્રષ્ટાચારમાં આપણે 7મો નંબર આવી ગયા ગુજરાતમાં. અને વિજયભાઈ તો ખૂબ પ્રયાસ કરી રહ્યા છે, એમણે આજે ઓનલાઈન બધું કર્યું કે જેથી કરીને વચેટિયાઓ કોઈ માલ ન ખાઈ જાય, આ ન થાય. પણ એક વાત ચોક્કસ છે કે અધિકારીઓ છે એ ત્યાં સુધી એવી ખબર નહીં, લોકો કહેતા હોય છે, આપણે તો બહુ અનુભવ નથી, મારે તો કોઈ કામ ન હોય એટલે વાંધો ન હોય, આપણે ઘરનો શીશાનો રાખ્યો નથી, મૂળ તકલીફ એ જ, અને સારું છે, મને મજા આવે છે. એટલે એવું કહે છે કે અધિકારીઓ છે ને કામ જ આગળ ન વધારે, ફાઇલ આગળ ન વધારે, એ કોઈ પણ નહીં હોય એમ, એ પછી કોઈ લીઝ નહીં હોય, કોઈ ફલાણા નહીં હોય, આ સ્થિતિ છે. અને પાછા કોઈ પકડાય તો એ પકડાય તો પાછા બે વર્ષમાં પાછા ત્યાં ગોઠવાઈ ગયા હોય, એટલે પેલો બિચારો જે પકડાવનાર છે એ જ હેરાન થાય એમ, એટલે લોકો એમ પણ ડરે છે. ઈશુદાનભાઈ, જે મુદ્દો મારે કહેવો હતો એ ધીબનભાઈની વાતમાં પણ આવ્યો કે કરપ્શન એ છે ને એ સ્ટેટ સ્પોન્સર્ડ કરપ્શન અને સ્ટેટ અગેન્સ્ટ ધ કરપ્શન, આ બે મુદ્દા વચ્ચે વહેંચાયેલું છે. પહેલા તો હું એમની જેમ તમને પહેલા કરપ્શન એ વારંવાર એમ કહેવાય ને કે ઉઠતો મુદ્દો છે. તમારા જેવા જે કઈ ટોર્ચ બેરર લોકો આ મુદ્દાને ઉપાડે એને હું એકદમ ધન્યવાદ આપવા માંગીશ કે ભાઈ આ મુદ્દો એ સતત મસાલની જેમ ઉઠાવતા જ રહેવું પડે. જો ઘણા લોકોને લાગતું હોય કે આ ચવાઈ ગયેલો મુદ્દો છે તો પણ આ મુદ્દો હંમેશ માટે ઉઠતો જ રહેવો જોઈએ અને તમે આ મુદ્દા ઉપર સતત તમે તમારું સ્પષ્ટ મંતવ્ય રાખો છો એ બધાને ખબર છે, લોકોને વધારે પડતી બધાને ધ્યાનમાં પણ છે. મૂળ મુદ્દો શું છે કે સરકાર જેમ ઓલું કહે છે ને કે આતંકવાદ એ પાકિસ્તાનનો સ્ટેટ સ્પોન્સર્ડ એજન્ડા છે, એટલે કે ભારતમાં આતંકવાદ એ પાકિસ્તાન અહીંયા ઊભું કરે છે. જ્યારે ભારતીય જનતા પાર્ટી શાસનમાં આવી એ પહેલા કરપ્શન જે છે એ સ્ટેટ સ્પોન્સર્ડ કરપ્શન હતું. જે સ્ટેટનો નેતા છે એ કરપ્શનની અંદર પોતે એની મરજી આપતો હતો, એમને એમ કહેતો હતો કે હા ગો હેડ અને બધા લોકો લૂંટ કે લાવો બાટકે ખાઓ, આ પ્રકારની સરકારો ચાલતી હતી. તમને નરેન્દ્ર મોદી રિઝિમ શરૂ થયું એ પહેલા તમને જોવા મળશે કે ઝારખંડના મુખ્યમંત્રી મધુ કોડા આજે જેલમાં, હરિયાણાના મુખ્યમંત્રી ચોટાલા તો કે આજે જેલની અંદર, તો બાકી મહારાષ્ટ્રના અશોક ચવાણ તો એની ઉપર આદર્શકાંડનો કેસ છે, બીજા એક ત્રીજા પણ મુખ્યમંત્રી તો કે એ પણ આજે જેલની અંદર. તો કુલ મળીને મુખ્યમંત્રી જેવા લોકો પણ એ કરપ્શન પોતાના રાજ્યની અંદર સ્ટેટ સ્પોન્સર્ડ કરપ્શન ચલાવતા હતા. જે મોદીએ ખાતો નથી ખાવા દેતો નથી ની જે એક કલ્ચર એ અહીંયા ઉભું કર્યું, જેને આજે વિજય રૂપાણી એને આગળ વધારી રહ્યા છે. 2000 તમે ગુજરાત અગેન્સ્ટ કરપ્શન તમે નાખશો તો પહેલું જ કોઈ પણ તમે કીવર્ડ નાખો તો પહેલું આવશે કે વિજય રૂપાણીએ કીધું કે મારી સરકાર એ કરપ્શનની સામે પારદર્શકતા લાવવા માટે સંપૂર્ણ રીતે લડી લેશે. આજે કરપ્શનના મુદ્દે તમને ભારતીય જનતા પાર્ટીની સરકારોમાં અને હમણાં વિજયભાઈ રૂપાણીની સરકારમાં તમને એવા અનેક ક્રેકડાઉન કે કોઈ પણ ચમરબંધીને છોડવામાં ના આવે એ પ્રકારનું જે કહેવાય ને કે જનતાને ભરોસો બેસે એ પ્રકારના અનેક પગલાઓ એ સરકાર આજે તમને લઈ રહી છે. જે પ્રકારે જે હમણાં વાતચીત થઈ કે કરપ્શન થાય છે શું કામ,
એ વાતની ઉપર આપણે મારું બહુ સ્પષ્ટ મંતવ્ય છે જે આજની ચર્ચાનો મુદ્દો નથી અને જે નરેન્દ્રભાઈ મોદી એના ઉપર આગળ વધી રહ્યા છે અને જે વર્ષોથી 70 વર્ષથી પેન્ડિંગ હતું કે આ દેશની અંદર ચૂંટણીને બહુ સિમ્પ્લિફાય કરવી પડશે એટલે કમસે કમ જે પોલિટિકલ લોકો છે એના ઉપર એટલી સિમ્પલ ને એટલી સસ્તી ચૂંટણી થઈ જાય કે જેના કારણે એ આક્ષેપ થવો કે અથવા એ જરૂરિયાત થવી જ બંધ થઈ જાય પછી એ કડક પગલા દ્વારા જો એ પછી બી કોઈ ભ્રષ્ટ વૃત્તિનો માણસ આવે તો એના ઉપર બહુ જ કડક સજા થવી જોઈએ એક આદર્શવાદ છે પરંતુ એ ચૂંટણી સુધારા પેન્ડિંગ છે જે આજની ચર્ચાનો મુદ્દો નથી પરંતુ હું તમને કહીશ કે નરેન્દ્રભાઈ મોદી અને વિજયભાઈ રૂપાણી ઉપર દિલ્હીમાં અને નીચે ગુજરાતની અંદર આખી સિસ્ટમ ઓનલાઈન કરી નાખી તમે જુઓ કે કરપ્શન ક્યાં હોય તો કરપ્શન હોય એ બોર્ડરની ઉપર ચેકપોસ્ટ ઉપર એ કરપ્શન તમે તો અનેક વખત તમને તો ખબર હશે કે ટ્રકોને ટ્રકો ઉભી હોય અને એમાં કરપ્શન માટે એમને હેરાનગતિ હોય ચેકપોસ્ટ જ નાબૂદ કરી નાખી બીજું શેમાં હોય લોકોને ઘર કેમ મોંઘા થાય તો એને કરવામાં ખૂબ મોટું કરપ્શન હોય એને આખું વિજય રૂપાણીજીની સરકારે એ આખી મહેસૂલી પ્રક્રિયાને ઓનલાઈન એટલે કે આખી બિલ્ડરો કેટલા ભૂરાયા થયા અને કેટલું સરકારની સામે એક કડક વલણ બતાવ્યું પરંતુ વિજયભાઈ રૂપાણીની સરકાર એને સામે ઝૂકી નહીં અને આખી મહેસૂલી પ્રક્રિયા એને સરળ કરી નાખી તો આ તમને એની અંદર દેખાશે તમને જ્યારે આખું આ તમે જુઓ તો બીજા અનેક ખાતા શિક્ષણ ખાતું કોંગ્રેસના વખતમાં હું તો સ્ટુડન્ટ લીડર હતો 1.5 લાખ 1.5 લાખ રૂપિયા એ ચાલે અત્યારે 2 થી 2.5 લાખ વિદ્યા સહાયકો તમે હું જયારે બોલું છું ત્યારે એક એક 2 થી 2.5 લાખ વિદ્યા સહાયક શિક્ષક ભાઈઓ બહેનો જે ગામડામાં જઈ અને હું કરપ્શન વગર મારી તાકાત ઉપર શિક્ષક બનીને બધા મને સાંભળતા છે એટલે લોકોને એકદમ ટ્રાન્સપરન્ટ રીતે નોકરીઓ મળે હમણાં જીપીએસસી ની અંદર ગયા વર્ષે લગભગ 8,000 નોકરી થઈ આ વખતે આ મહિનામાં 8,000 નોકરીઓ બહાર પડી છે તો કોઈ પણ કરપ્શન વગર પોલીસની 8,000 નોકરીઓ એટલે એ તમને મળે તમને સચિવાલયની નોકરીઓ એ તમને વગર કરપ્શન મળે આ તમને એકદમ સ્પષ્ટ રીતે જાગૃત પત્રકાર તરીકે તમને ધ્યાનમાં છે એટલે આખું ઓનલાઈન પ્રક્રિયા કરી નાખી છે હ્યુમન ઇન્ટરવેન્શન એ અનેક દેશની અંદર સાબિત થયેલું વ્યક્તિ છે કે જે બી માણસ હશે એને જો એબ્સોલ્યુટ પાવર આપવામાં આવશે તો કરપ્શન એબ્સોલ્યુટલી થશે આ કરપ્શનની વ્યાખ્યા છે એબ્સોલ્યુટ પાવર એ કરપ્શનનું એબ્સોલ્યુટ હથિયાર હોય છે તો એને એમાંથી હ્યુમન ઇન્ટરવેન્શન જ કાઢી નાખ્યું કે જેના કારણે એ કરપ્શનને એકદમ એબોલિશ આપણે કરી શકીએ હું એવું દાવો આજે નથી કરતો કારણ કે આગામી દિવસની અંદર હજી અનેક પગલાઓ આની ઉપર બાકી છે અને એ પછી બી કરીશ તો ત્યારે બી પગલા બાકી હશે બિલકુલ તમારી વાત ઉપર એ તમારો જે સંભવ છે પણ એ મનસા હોવી જોઈએ અત્યારે મનસા છે બરોબર છે એ મનસા છે એ તમારે મારે તમને ભરોસો આપવો પડે ઓકે મનહરભાઈ ઈશુભાઈ બાકર બચ્ચા લાખ લાખે બિચારા સિંહણ બચ્ચું એક એકે હજારા આ વાત અને આ સ્લોગન સૌ લોકોએ સાંભળ્યું છે હું વીટીવીને અને તમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આમાં મારી નિર્દોષ ભાવે આપું છું કોઈ રાજકીય આ તે બીજીથી નહીં પણ આખા ગુજરાતની અંદર આ ભ્રષ્ટાચારને લગતું પાછળ તમે જે સૂત્ર મૂક્યું છે લીટી મૂકી ગુજરાતમાં ભ્રષ્ટાચાર કેમ વધ્યો એ ભારતીય જનતા પાર્ટીના મિત્રે એનો જવાબ ન આપ્યો એને આફતમાંથી અવસરમાં આખો કેસ લઈ ગયા આફત છે જ નહીં તમે મુદ્દો એ મૂક્યો છે કે ગુજરાતમાં ભ્રષ્ટાચાર કેમ વધ્યો તો એ એના ગુણગાન ગાય છે વિજયભાઈ રૂપાણીના વિજયભાઈ રૂપાણીની પોસ્ટ છે ગુજરાતના મુખ્યમંત્રીની છે અને મુખ્યમંત્રીની રેજાની નીચે ગુજરાતની અંદર ભ્રષ્ટાચાર વધ્યો છે એવું તમે લોકો પીડીયાના મીડિયાના માધ્યમથી આ સબ્જેક્ટ ઉપર કાગળ ઉપર તમે બહાર કાઢી છે માર 3 મહિના પહેલા કે 2 મહિના પહેલા ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસની અંદર ગુજરાત રાજ્ય 5મા ક્રમે હતું એ એક જ વર્ષની અંદર શું ઘટના ઘટી ગ્રોથ ઓફ એન્જિનની આપણા દેશની અંદર ગુજરાતનું મોડલ ઈ મોડલ 5મા ક્રમે છે 10મા ક્રમે વહી ગયું યુપી અને મધ્યપ્રદેશ જેવા શ્રેષ્ઠ આગળ વહી ગયા એના માટે પણ આ લોકો આફતમાંથી અવસરની વાત કરે છે વાસ્તવિકતા સ્વીકારવાની જ્યાં સુધી મનસા ન હોય વાદા નહીં ઈરાદા ચાહીએ આ સ્લોગન તમે જો વાપરતા હોત તો આ પ્રશ્ન તમે જવાબ આપવાને બદલે તમે આ ત્રાગાવાળી વાત ન કરી હોત
ભારતીય જનતા પાર્ટીના 25 વર્ષના શાસનમાં અમારા ભૂતકાળને વાગોળતા વાગોળતા અમને ગાળો કાઢતા કાઢતા જાહેરમાં કે મીડિયામાં કે કોઈ પણ જગ્યાએ તમને સત્તા તો મળી ગઈ, પણ 25 વર્ષના પછીની વાત તો તમે કરતા જ નથી. અમે તમને અને જનતા તમને એવું પૂછે છે કે આજે શું આ બધું બની રહ્યું છે, તો તમે ભૂતકાળમાં લઈ જાઓ. તમને વર્તમાનની યાદ અપાવવામાં આવે તો તમે ભવિષ્ય ઉપર દુનિયાને આથળીમાં ચાંદ દેખાડો. આ વાસ્તવિકતા ગુજરાતની જનતા હવે જાણી ગઈ છે. બહુ નરી આંખે હવે જોવે છે. અને તમે બે ભ્રષ્ટાચારની જે વાત કરીને, એક સ્ટેટનો કે આ તે, અને ધીમનભાઈની વાતને સુર પુરાવું છું, પણ એક એની અંદર એક વર્ચ્યુઅલ ભ્રષ્ટાચાર જે એને કોઈ જગ્યાએ જોવા નથી મળતો, અને છતાંય ભ્રષ્ટાચારી દળિયાના નીચે ચાલ્યો જ રાખે છે, ચાલે છે. હવા જેવું હા, એ તમને કોઈ, અને એ ભ્રષ્ટાચાર થઈ જાય, પતી જાય, લાભ લઈ લે, બેંકોમાં જમા થઈ જાય, અને વર્ષો પછી પણ ખબર ના પડે 25 વર્ષમાં એવો ભ્રષ્ટાચાર છે. 25 વર્ષની અંદર જો આમની મનસા હોતા ભારતીય જનતા પાર્ટીની, તો એક અધિકારીને એસીબીની અંદર પકડે, એના ટેબલના ખાનામાંથી, જીએલડીસીના ડિપાર્ટમેન્ટના એક ઓફિસરના ટેબલના ખાનામાંથી 56 લાખ રૂપિયા પકડે, બીજું તમે જે દાખલો આપ્યો એ ઓફિસરના એટલી બધી પ્રોપર્ટી મળે, તો પછી અમારે એગ્રીકલ્ચરમાં કહેવાય એનો પરિવાર તો હોય જ તે. તમને કોઈ એક જગ્યાએ કોઈ જીવડું પકડે ને, પછી આજુબાજુમાં તપાસ કરાય, એનો પરિવાર તો એટલામાં કંઈક હશે. એગ્રીકલ્ચરની પરિભાષામાં એનો પરિવાર ક્યાં? એક જ. અને એના એની આગળ તંત્રનું મિકેનિઝમ જે છે, એ એકનો માણસ ભ્રષ્ટાચાર ક્યારે નથી કરી શકતો ઈશુભાઈ. એની સાથે પરિવાર છે, એના હિતેચ્છુઓ છે, સત્તા છે. એટલે મારું અહીંયા કહેવાનું છે, સીધો આરોપ ભારતીય જનતા પાર્ટીની સરકારને મૂકું છું કે ભારતીય જનતા પાર્ટીની સરકાર જેટલો ભ્રષ્ટાચાર કરે છે, એના કરતા ભારતીય જનતા પાર્ટીના આગેવાનો પણ એના કરતા વધુ ભ્રષ્ટાચાર કરે છે. જે કોઈ જવાબદારીમાં નથી આવતા એ વધુ કરે છે. બીજી વસ્તુ, એ અત્યારની સિચ્યુએશન ને પરિસ્થિતિ જે છે, કે ચૂંટણી સમયે જે રીતે સ્લોગનો મૂક્યા હતા, જે વાતો મૂકી હતી ભ્રષ્ટાચાર, ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર સામે લડતી, 25 વર્ષમાં મને કયો 96માં તમે સ્લોગન આપ્યું હતું કેશુભાઈ, એ સ્લોગનને તમે કેટલું આગળ લઈ ગયા? વાસ્તવિકતા અત્યારે એ છે કે તમે લોકોએ જે જે કામ કર્યા, મને હમણાં એક વસ્તુ ખબર પડી કે ગુજરાતનો દરિયાકાંઠો 1 લાખ એકર જમીન માંગણીદારને લગભગ 99% અપાઈ જાય છે, 3 ફેમિલીને. આવનારા સમયની અંદર જો ગુજરાતને દરિયાકાંઠા ઉપર જમીન અગરિયાને જોતી હશે કે કોઈ માછીમારીનો ધંધો કરવા માટે કોઈ જોતી હશે, તો તમારે કંપનીઓ પાસે લાત લાંબો કરવો પડશે. ઈશુભાઈ, ગુજરાતને દિવાળીઓ બનાવવા માત્ર આર્થિક નહીં, જમીન વેચી, સંપત્તિ વેચી, મિશનરી વેચી, આ બધું વેચાર્યું છે. અને ભ્રષ્ટાચાર, બેરોજગાર અને મોંઘવારી આ ત્રણેય સગી બહેનો છે, ભાઈ બહેન છે, અને આના મૂળ સ્ત્રોતની અંદર ભારતીય જનતા પાર્ટીની મુખ્યમંત્રીની ખુરશી છે. આ ખુરશીના કારણે, અને તમે એમ કહો ઈશુભાઈ, તમને મને બોલ્યા અમને કે આ જે ભ્રષ્ટાચાર થાય છે એનું ઉપર ઉપર કઈ નથી થતું, ઉપરના મોટા મોટા મછલીઓ એ રહી જાય છે, નાની નાની મછલી આવે ઉપર, એનું કારણ છે કારણ કે તંત્ર ભ્રષ્ટાચાર કરવા માટે ભારતીય જનતા પાર્ટીએ આગળ કર્યું છે, તંત્રને આગળ કર્યું છે. અને રહેમ કૃપા નીચે, રહેમ કૃપા નીચે, હું એટલા માટે દાવા સાથે કહું છું, વિથ પુરાવા સાથે કહું છું કે તંત્રને આગળ કર્યું છે, એનો મારી પાસે સીધો દાખલો છે. આજે અડધી લોકશાહી ગુજરાતમાં છે, અડધી લોકોનું, લોકો દ્વારા, લોકો થકી ચાલતું રાજ્ય નહીં, તંત્ર દ્વારા અને આઈએસ ઓફિસર દ્વારા ચાલતું રાજ્ય છે. એ તંત્ર નથી. ગુજરાતની અંદર જેટલી પીએસયુ છે, મતલબ સંસ્થાઓ છે, જે બોર્ડ નિગમ છે, એની અંદર જેટલા બોર્ડ નિગમ ખોટ કરતા હતા, ખોટ કરતા કરી દેતા હતા, એ બધા બંધ કરી દીધા, તાળા મારી દીધા. આ જીએલડીસીનું તાળું કેમ માર્યું ભાઈ? એના 56 લાખ રૂપિયા પકડાઈ ગયા એટલે તાળું મારી દીધું. એમાં એને નિષ્કર્ષ રૂપે કામ કરવા માટે આ એગ્રીકલ્ચરની મિનિસ્ટ્રીની ખુરશીમાં જાય છે રેલો, આ મુખ્યમંત્રીની ખુરશી, ત્યાં તપાસ ન થઈ, ત્યાં તપાસ નથી કરવામાં આવતી. હું કામ? ભ્રષ્ટાચારનું પોષણ મુખ્યમંત્રીની ખુરશી કરી રહી છે, મુખ્યમંત્રી ખુદ કરી રહ્યા છે, એટલા માટે તપાસ થઈ. એટલા માટે હું તમને પુરાવા સાથેની વાત કરું, ગુજરાતની અંદર લગભગ અત્યારે 12 થી 15 એટલે 25 બોર્ડ નિગમ એવા છે કે જ્યાં તમામ જગ્યાએ રાજકીય રીતે કે ચૂંટાયેલો જનપ્રતિનિધિ રીતે આ બોર્ડ નિગમના ચેરમેન, તમામ જગ્યાએ. હું તમને સારી બોર્ડ, તમે પોલ્યુશન કંટ્રોલ બોર્ડની વાત કરી સાહેબ, ઈશુભાઈ, પોલ્યુશન કંટ્રોલ બોર્ડનો કંટ્રોલ કોની પાસે? પ્રજા પાસે નથી, એક આઈએસ ઓફિસર પાસે છે. બીજા નંબરમાં તમે કહો જીએનએફસી, જીએસએફસી, જીએમબી અને આ બધા બોર્ડ નિગમો એ પ્રજાના પાસે નથી, એ એમડી ચેરમેન બંને આઈએસ ઓફિસર છે. પછી દાખલા તરીકે તમને કહું સિવિલ સપ્લાય કોર્પોરેશન, એનો એમડી કોણ છે? આઈએસ ઓફિસર છે, જ્યાં પ્રજાનો પ્રતિનિધિ હોય. એનાથી આગળ કહો નર્મદા નિગમ, ખેડૂતો માટે 400 થી વધુ વખત નર્મદાની કેનાલો તૂટે, ખેડૂતના ખેતરમાં પાણી નથી જરૂર, ત્યાં પાણી જતું રહે અને જ્યાં જરૂર છે પાણી ન પહોંચે, આટલો ભ્રષ્ટાચાર થાય, એના નિગમ છે એક આઈએસ ઓફિસર 7 વર્ષથી,
એને હનાન હુતક નો સંબંધ નથી, ખેતીવાડી નો એક વિગો નથી, ખેતીની પરિસ્થિતિ શું છે ખબર નથી. એનાથી આગળ કરું કે ચેરમેન તરીકે જીએસએફડીસી ફોરેસ્ટ ડેવલપમેન્ટ કોર્પોરેશન એના એમડી અગ્રવાલ અરવિંદ અગ્રવાલ કરીને છે, જીએસએફસી ચેરમેન, ઈઆઈએસ ઓફિસર ગુજરાત હાઉસિંગ કોર્પોરેશન એના એમડી ચેરમેન છે, ઈઆઈએસ ઓફિસર જીએમડીસી મેરીટાઇમ બોર્ડ કોર્પોરેશન એના જીએમબી, આ બધા કોર્પોરેશન જેટલા હું બોલું બધા કોર્પોરેશન ના એમડી કોણ અને ચેરમેન કોણ, આઈએસ ઓફિસર. સાહેબ એક જ મિનિટ વાત પૂરી કીધું, આ મુખ્ય મારો આખો નિષ્કર્ષ એ તમને કહું કે આ તંત્ર પાસે કામ તમને કોઈ બી ભ્રષ્ટાચાર નું મૂળિયું હાથમાં ના આવે ભાઈ, કારણ કે આ ઓલા લોકોની રેમ નીચે આકરે સાહેબ બધા, અને આ રેમ એટલી બધી વ્યવસ્થિત છે કે આ તંત્ર છે એને તપાસ હોય છે, એની પાસે આઈએસ ઓફિસર પાસે તપાસ હોય છે, એ તપાસ કોઈને કોઈ રીતે મુરઝાઈ જાય છે, કોઈને જો કંઈ કંડારાઈ જાય છે, કોઈ કે ડબ્બીમાં પેક થઈ જાય છે, ક્યાંથી તમને તપાસ આઈએસ અધિકારી જેલમાં નથી જતા? એટ નોટ એનું તમને કારણ કહો, આ બધી આ નિગમ છે જનતાની સાથે સીધો સંપર્ક કરનારી, આ બોર્ડ નિગમ છે, આ બોર્ડ નિગમ છે જનતાના ભ્રષ્ટાચારી, એમાં કદાચ એમને જનતાના પ્રતિનિધિઓ, એમ તો બધા આપણે બધા જનતાના પ્રતિનિધિઓ છીએ અલગ અલગ રૂપમાં, ના પાવરમાં છે આપણે નથી કરતા. એમડી ચેરમેન છે, ચેરમેન છે એ હંમેશા અત્યાર સુધીની, આજે હું તમને કહું વિઠુભાઈ પટેલ, સનત મહેતા જેવા લોકો, જયનારાયણ વ્યાસ એવા લોકો આ નર્મદા નિગમના ચેરમેન રહ્યા હતા સાહેબ, એને થકી નર્મદા નિગમ ઉજળી છે. અને અત્યારે તમારે જે બેસાડા છે એ તો 7 વર્ષથી બેઠા છે, એને ખબર શું છે, 70% સ્ટાફ સાહેબ જનતાનો. આજે એનું કઈક લાવો ને તમે, આમાં આમાં જો હોય તો કોંગ્રેસ તરીકે આમાં લાવો, કા 7 વર્ષ શું શું ગડબડ કરી આ લોકો, આપણે એને અશુભાઈ લીટી તમે સવાલ કર્યો એટલે કરી દો. ચોથું કામ છે આંદોલન કરતા હોય જનતા હોય માહિતી આપતા કામ સરકાર કરી રહી છે તંત્ર તમામ. બિલકુલ મિત્રો, ફોન લાઈન પણ ખોલીશું, પણ એક નાનકડા વિરામ બાદ હજી બિપિનભાઈ નો ટર્ન પણ બાકી છે, વિરામ બાદ આવીએ છીએ, ક્યાંય જતા નહીં. બિપિનભાઈ, ભ્રષ્ટાચાર ઉપર ફરીથી આગળ વધીએ. ભ્રષ્ટાચાર મનહરભાઈએ કહ્યું કે હવા જેવું અમુક જગ્યાએ છે, હે સબ પે લેકિન દિખતા નહીં, અને દરેક માણસ ક્યાંક ને ક્યાંક એવું થાય કે ભ્રષ્ટાચારની આપણે ચર્ચા કરી રહ્યા છીએ ત્યારે આપણે બધા પણ કમે ન કન્નમે શમે અથવા ગમે ન ગમે એક કે જે પંક્તિ છે એમાં યા તો જોયેલું છે, યા તો અનુભવેલું છે, અથવા તો ભોગ બનેલા છે, કોઈ પણ વસ્તુ બની શકે. મુખ્ય કહીશ કે પેલા આપણે ભારતનું હાલમાં જોઈએ તો વિશ્વમાં 80મો નંબર છે ભ્રષ્ટાચારમાં, એમ 180 દેશમાં રહી મુખ્યત્વે એનો 2019 ટ્રાન્સપરન્સી ઇન્ટરનેશનલના સર્વેના પ્રમાણે એ 80મો ક્રમાંક છે. મુખ્યત્વે ભ્રષ્ટાચાર કયા કયા સેક્ટરમાં વધે છે, જે આપણે વાત કરી વિનોદભાઈએ કરી કે રેશન કાર્ડ હોય કે પછી એને અનાજ આપવામાં હોય કે મા કાર્ડ હોય, આ બધા તો જે છે એ ગ્રામીણ કક્ષાએ તો છે જ, ખેડૂતને જે છે કે એના વીમા માટે હોય કે એ બધામાં તો થતો જ હોય, લેવામાં આપવામાં તલાટી દ્વારા હોય કોઈ પણ સર્ટિફિકેટમાં, આ બધું કોમન છે. પરંતુ જે મુખ્યત્વે જે છે જે આખા એટલે ટ્રાન્સપરન્સી ઇન્ટરનેશનલ જે મુખ્ય સેક્ટરો જણાવ્યા તો એમાં એક એનર્જી સેક્ટર કે જ્યાં કોઈને ખબર જ ના પડે, જે આપણે કહીએ વર્ચ્યુઅલ ભ્રષ્ટાચાર, એક એનર્જી સેક્ટર છે, ટેલિકોમ છે, ડિફેન્સ છે, પછી જેમ આપણે સિંચાઈ છે, નર્મદા હોય, શહેરી વિકાસ છે, રેવન્યુ છે, આ બધા સેક્ટરો એવા છે કે ત્યાં આગળ મુખ્યત્વે 5-10 હજાર નહીં પણ 5 લાખ કરોડ કે 10 લાખ કરોડ બોલો. એટલે ટ્રાન્સપરન્સી ઇન્ટરનેશનલે એવું કીધું કે આખા ઇન્ડિયાનું જે જીડીપી છે એની 50% જેટલી રકમો ભ્રષ્ટાચારમાં જાય છે. બોલો, આખા ઇન્ડિયામાં જીડીપીના 50% ભ્રષ્ટાચારમાં જાય. એટલે એ આપણે એને બે રીતે તોલી શકીએ, ભાઈ એ વિકાસમાં જાય છે કે કઈ બાજુ જાય, ભારત માતાજી. એટલે એ વિકાસ, એટલે એ વિકાસ ગણવો કે આંતરરાષ્ટ્રીય વિકાસ ગણવો, આંકડા લઈને બેઠા છે જરા કહેશે. એટલે આ જે છે હું નહીં, આ બિપિનભાઈ મેગેઝિન કે ઇન્ટરનેશનલ, કયા વર્ષના આંકડા લઈને બેઠા છો એ જરા કહો બિપિનભાઈ. 2019 આપણે એ સમયમાં વાત કરીએ છીએ કે જયારે 80 કરોડ લોકોને ફ્રીમાં ઘરે બેઠા અનાજ મળી ગયું. દેશમાં એવું છે વગર કોઈ દલાલ મળી ગયા,
અમિતભાઈ બહુ ચર્ચા ના કરીએ, હું જે કહું છું એ આ ઇન્ટરનેશનલ લેવલની વાત છે. નહીં નહીં, આ કયો બિપિનભાઈ, વિથ ગ્રેટ, જો વિથ ગ્રેટ રિસ્પેક્ટ તમે મને કહો કે આપણે 2014 પહેલાના આંકડાને આજે કોટ ના કરી શકાય. ના ના, 2019 માં કરપ્શન પરસેપ્શન ઇન્ડેક્સ જે ટ્રાન્સપરન્સી ઇન્ટરનેશનલે રજૂ કર્યો છે, તમે વાયકેપીડિયા ઉપર જઈને જોઈ શકો, ફર્સ્ટ ફેઝ ઉપર છે. બસ બસ, અને પહેલા નંબર જોઈએ તો એ કહી દઉં, બીજા પહેલા ઉપર છે. હા બરોબર, અને બરાબર પછી બીજા પોઈન્ટ આઉટ. હવે મુખ્ય એ કેસ કે જે હમણાં 2014 આપણે અત્યારે જે છે એ બહુ બહોળો અને બહુ મોટા પાયાનું જે હોય છે એ જે આંકડાકીય ઇન્ટરનેશનલ આંકડાકીય જે છે એની જ વાત કરું. હા હા, એની એટલે બરાબર, જે બીજી બધી જે રૂરલ ની ગ્રામીણ ની સચિવાલય નાની નાની તો વાત નથી કરતા, ટૂંકમાં BSNL કેમ વેચાણું એની ચર્ચા જ નથી અત્યારે. હવે જે હમણાં જે લેટેસ્ટમાં 2019 જે સર્વે થયા હતા રાજસ્થાનમાં થયો હતો, રાજસ્થાનમાં 78% લોકોએ એવું કીધું કે ભાઈ અમે જે છે એ 1-2 વાર અમે કંઈક આપેલા છે, અને રાજસ્થાન એ પ્રમાણે 2019 એટલે 18 ફર્સ્ટ હતું, જે અત્યારે મહારાષ્ટ્ર થઈ ગયું. એવી રીતે 22% લોકોએ એવું કીધું કે ભાઈ અમે 2-3 વાર આપ્યા છે. એવી રીતે રાજસ્થાન, બિહાર, ઉત્તર પ્રદેશ, ઝારખંડ, તેલંગા, પંજાબ આ તમામમાં 75% લોકોએ સ્વીકાર્યું હતું કે અમે જે વ્યવહારો કરીને અમે આગળ વધીએ છીએ અને આ વિકાસ માટે અમે આપીએ છીએ. એ કયો વિકાસ એ આપણે સમજવો જોઈએ. એમાં ગુજરાતને એ જે છે કેરળ, ગુજરાત, ગોવા, વેસ્ટ બેંગાલ, ઓડિશા, હરિયાણા અને દિલ્હી એ છેલ્લે હતા જે 2019 જે આપે કીધું કે 7 ક્રમે આવ્યું. એમ એટલે ધીમે ધીમે જે છે કે બધા રાજ્યોમાં કરપ્શનનો રેટ વધ્યો છે, બધાને પણ પોતાનો વિકાસ કરવો છે. આ બધી જે આખી વહીવટીય મુખ્યત્વે કરપ્શન વધે છે કેમ, તો એમાં મુખ્યત્વે ગવર્મેન્ટના રેગ્યુલેશનો મુખ્યત્વે કારણભૂત છે, એ હું પહેલું કહીશ. બીજું એનું ટેક્સ જે સ્ટ્રક્ચર હોય છે બરોબર છે એ છે. ત્રીજું એની લાયસન્સિંગ સિસ્ટમ જે હોય છે એ હોય છે કે આપણે જો એક જ જગ્યાથી લાયસન્સનું જે હમણાં ગુજરાત સરકારે કર્યું એ બહુ સારું છે કે કોઈ પણ ઇન્ડસ્ટ્રીઝને ડેવલપમેન્ટ માટે જોઈએ લાયસન્સ તો પહેલા આપણે નહીં તો તમારે 20 એજન્સી પાસેથી લાયસન્સો લેવા પડશે. અત્યારે એક IFP ફક્ત જે પોર્ટલ છે એની ઉપર રજીસ્ટ્રેશન કરાવીને તમે એક લઈ શકો. એટલે એ પ્રમાણે જોઈએ તો આપણે એ પ્રમાણે બધું ધીમે ધીમે ઓનલાઈન ગતિવિધિઓને કારણે તો જે પણ એની પાછળ વર્ચ્યુઅલ ભ્રષ્ટાચાર પણ વધ્યો છે. એ બહુ પોઈન્ટ આઉટ કર્યા બિપિનભાઈ, હજી પણ એના બીજા ટર્નમાં આપણે લેશું કઈ રીતે પોઈન્ટ આઉટ થાય. પણ એક પિયુષભાઈ છે ઓઢવથી. જી પિયુષભાઈ, દર્શક મિત્રો, જય માતાજી. બાપુ જય માતાજી. થોડો અવાજ વધારો. તબિયત પાણી કેવાય? હવે મોજે દરિયા છે. તો તમે બધાને 10-10 મિનિટ આપો સાહેબ બરાબર બોલવા માટે, તો અમને 1.5 મિનિટ તો આપી દો ને. બિલકુલ બિલકુલ, 1.5 મિનિટ તમારી. તમે જે મહામંથન નો જે પ્રોગ્રામ કર્યો છે ખરેખર અભિનંદન ને પાત્ર છે. જી બરાબર. હવે બીજું મારે એક કેવું છે કે આ થોડુંક આ કઠોળની ના ભાવ સાહેબ બહુ વધી ગયા છે અમારે. એટલે થોડુક આપણે રિક્વેસ્ટ તમે કરો તો સારું હોય. ના ના, બિલકુલ કરીએ. કઠોળ સહિતના ભાવ છે એ વધ્યા છે, બહુ સાચી વાત છે. દાળ પણ વધી ગઈ છે. આ બધી વસ્તુ એકવાર એનાલિસિસ કરી અને પછી થોડુંક વ્યવસ્થિત ઉપાડીશું મુદ્દો. એક નાનકડા વિરામનો સમય થયો છે દર્શક મિત્રો. વિરામ બાદ તરત મળી છે, ક્યાં જતા નહીં. વિરામ બાદ દર્શક મિત્રો ફરીથી આપનું સ્વાગત છે. હવે સંક્ષિપ્તનો ટર્ન છે એટલે સંક્ષિપ્તનો લઈ લઈએ. વિનોદભાઈ, અમિતભાઈએ કહ્યું એમાં એક વસ્તુ બદલવાની છે કે વિદ્યાસહાયકની જે એમણે વાત કરી, એક તો 2-2.5 લાખ ભરતી થઈ નથી. વિદ્યાસહાયકમાં 2004 પછી 1 લાખથી નીચે ભરતી થઈ. જે પૈસા એમાં લાંચની વાત એમણે જે કરી એ ગ્રાન્ટેડ સ્કૂલોમાં લેવાતી હતી. ગ્રાન્ટેડ સ્કૂલોમાં 2009 હાઈકોર્ટે ઓર્ડર, એક સેકન્ડ મારો ટર્ન છે, 2009 હાઈકોર્ટે ઓર્ડર કર્યો, એના પછી ગુજરાત ગવર્મેન્ટે પાલન કર્યું. 2012 જગ્યાઓ ભરી, જયારે 10 લાખ રૂપિયા લેવાતા હતા ત્યારે દર વર્ષે 5,000 જગ્યાઓ ભરાતી હતી, એની જગ્યાએ 1,500 જગ્યાઓ ભરાવી છે. બીજું, હાલ જે લઘુમતી સંસ્થાઓ છે એમાં હાલ પણ 20 લાખનો ભ્રષ્ટાચાર ચાલે છે ને, ઓપન છે, તો એમાં ક્યાંય ભ્રષ્ટાચાર રોકાયો નથી. બીજું કે 25 વર્ષથી શાસનમાં છે એટલે ગઈકાલની ને આજની વાત ના હોય. ભ્રષ્ટાચાર રોકવા માટે 25 વર્ષ ઓછા નથી, એ પૂરતા છે. પણ ભ્રષ્ટાચાર પર એક જ લાઈન કહીશ
કે જ્યાં સુધી દીકરો બાપનો ભ્રષ્ટાચારી રૂપિયો અથવા એનું અનાજ ખાવાનું બંધ કરશે ને અને એની સામે અનશન કરશે એ દિવસ ભ્રષ્ટાચાર નહીં હોય. બહુ સાચી વાત કરી ધીમંતભાઈ. ગુજરાતના બે નેતાઓની વાત કરવી છે મારે. એક ગાંધીજી જેને આપણે 151 વર્ષ અત્યારે ઉજવીએ છીએ. જાહેર જીવનમાં નીતિમત્તાનું શું ધોરણ હોવું જોઈએ? મેં ગાંધીજી ઉપર એક ડોક્યુમેન્ટરી બનાવી, એના રિસર્ચમાં મને ખબર પડી કે મારા માથાના વાળ ઊંચા થઈ ગયા છે. ગાંધીજી એ ગાંધી આશ્રમ જે સાબરમતી પાસે બનાવ્યો ને ત્યાં ઘણા લોકો રહેતા હતા. પણ જયારે ગાંધી એ બધા મફત રહે, મફત જમે, સ્વાભાવિક છે, આશ્રમમાં દેશની સેવા કરતા હતા. પણ જે દિવસે ગાંધીજીના પોતાના દીકરાઓ ત્યાં રહેવા આવે ને, ગાંધીજી કાયદેસર એનું બિલ બનાવીને કસ્તુરબાને આપતા હતા કે આપણો જે અંગત બચત છે એમાં તમે આ પેમેન્ટ કરો, મારા છોકરાઓનું બિલ આશ્રમ નહીં ભરે, આ દેશની પ્રજાના પૈસામાંથી મારા છોકરાઓને હું નહીં જમાડું. આ એક સ્ટાન્ડર્ડ હતું આપણે ત્યાં. અને અત્યારે આપણે ક્યાં પહોંચ્યા છે એ કોઈ સરખામણી કરી ના શકે એવી વસ્તુ છે. ગુજરાતના જે એક બીજા નેતાની વાત કરું, નરેન્દ્રભાઈ મોદી. નરેન્દ્રભાઈ મોદી 2014 જયારે દેશના વડાપ્રધાન બન્યા ત્યારે બહુ મોટી આશાઓ સાથે વડાપ્રધાન બન્યા હતા. એટલા માટે કે કોંગ્રેસની આખી ઇમેજ કહીએ, છાપ કહીએ, ક્રેડિબિલિટી કહીએ, આખી તળિયે હતી. એ વખતે ભયંકર ભ્રષ્ટાચારો થતા હતા ઉપરથી નીચે સુધી બધે. અને ભ્રષ્ટાચારોને કારણે જ દેશની પ્રજાએ નરેન્દ્ર મોદીને અને બીજેપીને એક તક આપી કે ભાઈ આ ભ્રષ્ટાચારથી કંઈક અલગ પ્રકારનું શાસન આપો. નરેન્દ્રભાઈ માટે એટલું ચોક્કસ કહીશ કે દિલ્હીનું જે કલ્ચર હતું એમણે બદલ્યું છે. દિલ્હીનું જે લિટિયન્સ કલ્ચર કહેવાય છે કે જ્યાં દિલ્હીમાં આ વડાપ્રધાન કાર્યાલય છે, એમનું ઘર છે, પાર્લામેન્ટ છે, સાઉથ બ્લોક છે, રાષ્ટ્રપતિ ભવન છે, આખો એરિયા જે લ્યુટેન્સ નામના એક આર્કિટેક્ટે બાંધેલો છે બ્રિટિશર, એટલે લ્યુટેન્સ દિલ્હી કહેવાય છે. અને એનું એક આખું કલ્ચર હોય છે. દિલ્હીમાં હું છેલ્લા 25 વર્ષથી લગાતાર મારે ત્યાં જવાનું થાય છે, એટલે દિલ્હીનો મને અનુભવ છે. દિલ્હીમાં તમે 2014 પહેલા જાઓ તો ત્યાંની 5-સ્ટાર હોટલોમાં કોઈ દિવસ તમને રૂમ ના મળે, કારણ કે મોટાભાગના રૂમ દેશના જે જાણીતા દલાલો હતા એ બધા બુક કરાયેલા હતા. કે દલાલો દિલ્હીમાં હોય કે ના હોય, રૂમ એમના નામને બુક રહે. અને દલાલો જયારે દિલ્હી જાય ત્યારે એ રૂમમાં રહે ને ત્યાં રહ્યા રહ્યા વહીવટો કરે, મોટા કરોડો રૂપિયાના વહીવટ થાય. આજે તમે દિલ્હીમાં જાઓ તો 5-સ્ટાર હોટલવાળા તમને આમ આવકારે કે આવો સાહેબ, આવો સાહેબ, રૂમ બધા ખાલી હોય. કારણ કે નરેન્દ્રભાઈએ આ બધા જે જૂના દલાલો હતા એની સાફસૂફી કરી નાખી. દિલ્હીમાં તમે પીએમઓમાં એનું જે જાણતો, મેં તો હું જાણું છું, રિપોર્ટિંગ પણ કર્યું છે, એટલે મને ખ્યાલ છે કે જૂની જે અધિકારીઓને ભલામણોથી ત્યાં આગળ જે એપોઇન્ટમેન્ટ થતી હતી એ પીએમઓમાં અત્યારે બંધ થઈ છે. અને તમને ખ્યાલ હતો રાડિયા ટેપ્સ આવેલી 2014 આવે પહેલા કાપડા કેટલાક પપ્પુ ધધુ પત્રકારો હતા એ લોકોની ટેપ્સમાં નામ હતા કે રાડિયા સાથે વાત કરે કે આ મિનિસ્ટ્રીમાં આ મિનિસ્ટરને લેવાનો છે અને આ મિનિસ્ટરનો આ કોન્ટ્રાક્ટ કરવાનો છે. એ બધા પત્રકારોને એમણે પીએમઓમાં આવતા બંધ કરાવ્યા, ખોવાઈ ગયા. એટલે આ એક બહુ મોટી એક ક્રાંતિ થઈ મારી દ્રષ્ટિએ. પણ અનફોર્ચ્યુનેટલી લિટન્સ દિલ્હીમાં જે ક્રાંતિ થઈ એ આખા દેશમાં પહોંચી નથી. ઓકે, 2014 પહેલા જે ભ્રષ્ટાચાર થતો હતો નરેન્દ્રભાઈ આવ્યા પહેલા એના કરતા પણ વધારે ભ્રષ્ટાચાર અત્યારે થાય છે. જે બીજેપી, જે તમે બહુ સાચી વાત કરી કે 1995 કેશુભાઈ સૌથી પહેલા ગુજરાતમાં આવ્યા તો ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર મુક્ત ગુજરાત એ સ્લોગન હતું. અને નરેન્દ્રભાઈ સ્વાભાવિક રીતે 2014 વડાપ્રધાન બન્યા ત્યારે એનું જે એક એક્સટેન્શન હતું, એ ભ્રષ્ટાચાર દૂર કરવાનું જે વચન હતું એક ટોકન રૂપે લ્યુટન્સ દિલ્હીમાં દેખાયું. પણ આખા દેશમાં એની જે અસર દેખાવી જોઈએ નથી દેખાય. અને ભ્રષ્ટાચાર પહેલા કરતા અનેક ગણો વધ્યો છે. ઓકે અર્જુનભાઈ, હા, એક એ હકીકત છે, જે રીતે આંકડા સામે આવે છે કે કેસોની સંખ્યામાં પણ વધારો થયો છે અને દેશમાં આપણો 7મો નંબર આવી ગયો છે, તે ખરેખર ગુજરાતની દ્રષ્ટિએ અને દેશની દ્રષ્ટિએ પણ એક ખરાબ વસ્તુ છે. અને ભ્રષ્ટાચારનું પ્રમાણ વધ્યું છે એ પણ એટલી જ સાચી વાત છે. પણ સાથે સાથે જે લોકોને સમાજની ચિંતા છે એ લોકોએ આમાં જાગૃત થવું પડશે. અને જો નરેન્દ્ર મોદી આવ્યા પછી પણ જે રીતે ધીમંતભાઈએ કહ્યું કે એમાં ભ્રષ્ટાચારનું પ્રમાણ વધી ગયું છે, તો એનાથી પણ વધારે ચિંતાજનક છે કે આપણે ગમે તે સરકાર લાવીએ પણ જો આપણે ભ્રષ્ટાચારમાં જ રચ્યા પચ્યા રહેવાનું હોય તો એક દેશ તરીકે આપણે કેટલા સક્ષમ છીએ એના ઉપર જ પ્રશ્નચિહ્ન લાગી જાય છે. અને એક ડેમોક્રેસી તરીકે આપણે કેટલા સક્ષમ છીએ એના ઉપર પણ પ્રશ્નચિહ્ન લાગી જાય છે. અને આપણી પોતાની એક ઇન્ડિપેન્ડન્ટ, એક સ્વતંત્ર દેશ તરીકે આપણે કેટલા ચાલી શકીશું એના ઉપર પણ એક પ્રશ્નચિહ્ન લાગી જાય. એટલે ટૂંકમાં કહેવાનો મતલબ એ છે કે જ્યાં સુધી ભ્રષ્ટાચાર નાબૂદ નહીં થાય ત્યાં સુધી દેશમાં વિકાસની વાતો છે એ માત્ર 2-5-10% લોકો પૂરતી જ એ રહેશે. અને સમગ્ર દેશને
જે જનતાને આમ જનતાને એનો લાભ મળવો જોઈએ દેશની પ્રગતિનો અને એ નહીં મળે. બિલકુલ મિત્રો, આના બે કારણ પણ મને દેખાય છે. મેં પહેલા કહ્યું એમ વારંવાર કહું છું, દીકરી અને એક ચૂંટણી, આ બેનો રૂપિયો સામાન્ય રીતે ન લેવાય. દીકરીનું તો આપણે ખબર છે, આપણા શાસ્ત્રોએ કીધું છે, ચૂંટણીનું કઈ કીધું નથી, એટલે આપણે બૂચ જેટલું મારાય એટલું ચૂંટણીમાં મારી લઈએ. આપણે 500 રૂપિયા લઈ લઈએ, ભજીયા ખાઈ લઈએ, દારૂની પોટલી હોય તો પી લઈએ, અને છેલ્લે એને કહીએ પણ ખરું 5 દિવસ તો આપણે અહીંયા જ ધામો છે ત્યાં સુધીની વાત છે. અને જેવો માણસ સ્ટેટસ વાળો એટલા એને વધારે કરે. કોઈને દારૂની પોટલી જ મળે, કોઈને ભજીયા જ મળે, કોઈને વળી 25-50 હજારનો બંડલ મળે, કોઈને શિફ્ટ ગાડી મળી જાય, જ્ઞાતિની તેતર હોય, થોડીક મોટી હોય, વ્યવસ્થિત હોય, અને વધારે એને મુર્ગાઓને હલાલ કરી શકતી હોય, તેને ઇનોવા એ મળે. આટલા સુધીની બધી વાતચીતો ચાલતી હોય. ઘણાને કામો એ મળે, ઘણાને કોન્ટ્રાક્ટ મળે. હવે આ સિસ્ટમ નવી થઈ ને, ઘણાને આનો કામ મળે, આનો કામ. આ બધી સ્થિતિઓ છે ને, એ તમારા મારા સોદાથી થતી હોય. અને એક પણ રૂપિયો ભ્રષ્ટાચાર કોઈ કરે, આપણે એમ કહીએ આપણે શું ફેર પડે, પણ એ તમારા મારા જે ખર્ચાવાના હોય તમારા મારા ઉપર એ લઈ જાય. પાણીની બોટલ હોય આપણા માટે આટલી જ વધારે, નાખી પી જાય તો અલ્ટિમેટલી તો 10 લોકોને તરસે જ રહેવાના. એમ આપણું દેશ છે, તરસ્યો રહે છે. બાકી સાહેબ, ભ્રષ્ટાચાર મુક્ત ગુજરાતનું હિન્દુસ્તાન હોય ને, એક માણસ ગરીબ નો રહે. વિરામ બાદ આવી છે. વિરામ બાદ દર્શક મિત્રો આપનું સ્વાગત છે. જી અમિતભાઈ, થોડો સંક્ષિપ્ત નો ટર્ન છે એટલે મારી વિનંતી છે આપની. જી હા, ઈશુદાનભાઈ, એક તો જે આગળ આંકડા આપવામાં આવ્યા એમાં હું ઓથેન્ટિક એક આંકડો આપવા માંગીશ કે વર્લ્ડ બેંક એ જ્યારે નરેન્દ્રભાઈ મોદી આવ્યા સરકારમાં ત્યારે ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ, એટલે જેને સીધો કરપ્શન અને બિઝનેસ સાથે કેટલું ઇઝીનેસ અહીંયા ઇન્ડિયામાં છે આવવા માટે એનો આંકડો હતો. ટોટલ 190 દેશની અંદર ઇન્ડિયાનો નંબર કોંગ્રેસની સરકારમાં 142મો હતો, જે મોદીની સરકારમાં 62 થયો. અને વર્લ્ડ બેન્કે કીધું કે આ વર્ષે એ 50ની અંદર આવી જશે. તો વર્લ્ડ બેન્કનો આંકડો એકદમ પ્રોપર અને જેનો ભરોસો કરી શકાય. તો એ પ્રકારે ગુજરાતનો જ્યાં સુધી સવાલ છે, લગભગ 3400 જેટલા ઇન્ડિકેટર્સ છે જેના ઉપર સીએમ રોજ સીએમ ડેશબોર્ડ થી રોજ. ધીમંતભાઈ પ્લીઝ, એક સેકન્ડ. ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ ને કરપ્શન ને શું લેવા દેવા? ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ માં પણ કરપ્શન તો થઈ જ શકે ને. નહીં નહીં, ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ બહારથી જયારે તમે એના પેરામીટર, તમે બહુ જ સિનિયર પત્રકાર છો, તમે જાણો છો ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ ની અંદર શું કરપ્શન ને કઈ લેવા દેવા નથી. શું તમે કોઈ પણ માણસ બહારથી આવે તો એના બધા જ પેરામીટર ની અંદર એક પેરામીટર, તમે જે મોટાની વાત કરો છો, કોઈ માણસ બહારથી રોકાણ કરવા, આપણે વાત કરી રહ્યા છીએ ગુજરાતના અધિકારીઓની વાત કરી રહ્યા છીએ બાબુસાહેબ. ને તમે કરપ્શન કરો તો ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ વધારે ઇઝી થાય અમિતભાઈ. નહીં તો ગુજરાતના અધિકારી, નહીં સાંભળો હા, હવે ઈશુદાનભાઈએ જે સવાલ પૂછ્યો એ 500+ લોકોને પકડીને જેલની પાછળ ધકેલી દેવા, એમાં કેટલા મોટી માછલીઓ જેનું નામ ન લઈ શકાય એને સીધું જ જઈ અને સચિવાલયની અંદર પણ જઈને રેડ કરવી પડે, તો પણ જો ચૂક્યા ના હોય તો એ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. અને એ જે ભરોસો છે ને, બધા જ ખાતાઓ, એની દરેક ખાતામાં આજનો તો આપનો 100 ઓછો પડે, હું એટલા બધા ચેન્જીસ હું તમને બતાવું. એટલે મેં તમને કીધું ને, 3400 ઇન્ડિકેટર છે જેના ઉપર સીએમ ડાયરેક્ટ ડેશબોર્ડ દ્વારા નજર રાખી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી અને નું સંગઠન ને સરકાર બંને સાથે મળી અને એક પવિત્ર શાસન કેવી રીતે આપી શકાય એના માટે લોકોની અંદર એક વિશ્વાસ કેવી રીતે કેળવાય. નાના મોટા કરપ્શનનો સામનો જે એક માનસિકતા બદલવાની આપણી સામૂહિક જવાબદારી છે, પણ જ્યાં સુધી પ્રજા વોટ આપે છે સરકારને, તો સરકાર એની જવાબદારી એ એવી રીતે નિભાવે છે કે જ્યારે એને કહેવાય ને ઓનલાઈન કરી, અને મેં તમને માય બાપ કહેવાય એટલે દીકરાનું ન ખવાય, મહેસૂલનું હોય, શિક્ષણનું હોય, એ રોડ ટ્રાન્સપોર્ટેશનનું હોય, એટલે અનેક એવા જગ્યા ઉપર એ બધું ઓનલાઈન કરી અને પબ્લિકને જેટલી હાલાકી ઓછી પડે અને કરપ્ટેડ લોકો એ પકડાઈ જાય ત્યાં સુધીનું તંત્ર એ કરી રહ્યા છે. ઓકે, આશા રાખીએ કે એસીબી છે ને, ઘણી બધી મને આંદરખાને માહિતી મળી જાય. એસીબી તો આપતી નથી આમ ડિક્લેર, કારણ કે એને બિચારા નોકરીનો ભય હોય.
પણ ઘણા મોટા માછલીઓના એસીબીએ સરકાર પાસે મંજૂરી માંગી છે અને અધિકારીઓને તપાસ કરવાની સરકાર વિભાગ જ મંજૂરી નથી આપતો. એટલે આમાં વિજયભાઈની ઈચ્છા છે કે આ બધા આવે પણ વિજયભાઈ સુધી પહોંચે જ નહીં, કારણ કે આ અધિકારી જે વિનોદભાઈ જેવા હોય એમ કહી દે, વિનોદભાઈ જેવા એમ કાળા પેલા શર્ટવાળા કે ભાઈ આમાં પડી જ રહે એમ, તો મારા જેવો હોય તો ભાઈ આરસું જેવો પડી રહે એમ. એટલે આ એક મારી વિનંતી છે કે તમે જરા પહોંચાડજો, એટલે એસીબી છે ને તપાસ ચાલુ કરી દે. આપ તો વોકલ પત્રકાર છો ને, આપ તો વોકલ પત્રકાર છો, કાલ સવારે જઈને પૂછી લો ને તમે. બસ બસ તમે ચિંતા ના કરો, જે મારી પાસે કરાવશો બધા કરપ્શન ઉપર એ તમને જવાબ આપશે. તમે એની સહેજ બી ભરોસો રાખો, તમે ભરોસો રાખો, તમે ભરોસો રાખો. જે માણસ 584 લોકોને પકડીને એક વર્ષની અંદર જેલમાં નાખતો હોય એ તમારા બધા જવાબ આપશે, ચિંતા ના. સારી વાત છે. અમિતભાઈ પૂછવાનું કોને, વિજય રૂપાણી ને કે સી આર પાટીલ ને? એ ધીમતભાઈ કહેજો મારે. હા હું પૂછું છું. ધીમંતભાઈ તમે ભારતીય જનતા પાર્ટીના નેતાઓને સપોર્ટ કરવા માંડો એવું કયા કયા કાર્ય અમને તમને કરવા જોઈએ તમે કહેજો, કે તમારા વિચાર લેશું. બરાબર, અમે એ પણ પ્રયત્ન કરશું. બિલકુલ, એક નાના વિરામનો ફરીથી સમય થયો છે, પછી બિલકુલ મનહરભાઈની બેટિંગ આવશે. આમાં ભાઈ ગ્લોબનો બેટિંગ કરે ને અમિતભાઈની બેટિંગ પૂરી થાય એટલે મનહરભાઈની વિરામ બાદ. વિરામ બાદ દર્શક મિત્રો આપનું સ્વાગત છે. મનહરભાઈ ઈશુભાઈ, આપણે રાજકીય રીતે અમારા લોકોએ એટલી બધી ખોટી વાતો ન કરવી જોઈએ કે જે ડોમિન ઉપર પડેલી વાતો હોય, મીડિયા ઉપર પડેલી વાતો હોય, ગૂગલમાં સર્ચ કરો પડેલી વાતો હોય. 2014 પહેલા ગુજરાતના મુખ્યમંત્રી અને આજના વડાપ્રધાન જે વાતો વચન વાયદા આપ્યા હતા એ ભ્રષ્ટાચારને લગતા હતા, એ એટલી જ કેસેટો ગૂગલ ઉપર પણ છે. ભાઈ વાત કરતા ને ગૂગલ ઉપર, અમારું આમ જોઈ લો એ ગૂગલ ઉપર છે. અને બીજી મારે વાત એ કરવી છે કે રાજનીતિની અંદર અને આઝાદી પહેલા મહાત્મા ગાંધીજીને અહીં યાદ કર્યા ધીમંતભાઈએ. મહાત્મા ગાંધીજીને દેશ ફોલો શું કામ કરતો હતો? એની એક શબ્દ બોલે એની પાછળ દોડતો હતો દેશ. શું કામ દોડતો હતો? એની વાતને અનુસરતો હતો. શું કામ અનુસરતો હતો? કારણ કે ચારિત્ર્યવાન ચરિત્ર હતું અને એમની પાસે દેશ પ્રત્યેની કરવાની ભાવના હતી, એને એસ્ટાબ્લિશ કરી દીધી હતી. એના જેવા અનેક લોકો શક્તિશાળી ગાંધીજી જેવા હતા, પણ ગાંધીજીને ફોલો કરતા હતા ત્યારે અમારા જેવા અને ભાઈ સાહેબ જેવા અને આપણા સૌ માટે એક આદર્શ ગાંધીજી છે એને વિરુદ્ધ લઈને આપણે જયારે નરેન્દ્રભાઈ જયારે એ વસ્તુ મુકતા હોય ત્યારે એ શબ્દો લઈને 2014 લોકોએ દેશને મતો આપ્યા છે, એને વડાપ્રધાન તરીકે બેસાડ્યા છે. અને પછી એ વર્ષ દરમિયાન, 5 વર્ષ દરમિયાન પછી કોંગ્રેસને 70 વર્ષના આયમ પાયમમાંથી તમે કઈ ના શીખ્યા, પણ તમારા 25 વર્ષના કાયમ જ તમે શું શીખ્યા? દેશને આપવા માટે થઈને 5 વર્ષ પહેલા તમારી સિચ્યુએશન શું હતી? શું માટે બોલ્યા હતા? કેના માટે બોલ્યા હતા? શું શું બોલ્યા હતા? એ શબ્દો તમે જો યાદ રાખી લો તો અમારે આવી ચર્ચા ટીવી વીટીવી વાળાને ગુજરાતમાં ભ્રષ્ટાચાર કેમ વધ્યો આ શબ્દનો જવાબ તો તમે આખી 1 કલાકની ચર્ચામાં ના આપ્યો. તમે વર્લ્ડ વાઇડ જતા રહ્યા, તમે બીજામાં જતા રહ્યા. ભારતીય જનતા પાર્ટી અમને એ જવાબને, ગુજરાતની જનતાને જવાબ નથી આપતી કે અમારા તંત્રથી આ દેશને કે રાજ્યને ભ્રષ્ટાચારને લઈ અને કેટલા પ્રકારની નુકસાની જનતાને જઈ રહી છે અને કઈ પ્રકારની પીડા જનતા ભોગવે છે. ઓકે મિત્રો, એક મારે અપીલ છે. આમ તો સમય પૂરો થઈ ગયો છે, પણ અપીલ એટલા માટે કરવી પડે છે કે નેતાઓ છે ને, હું પર્ટિક્યુલર એવું કહું છું કે એકાદ બે ધંધો તમે સાઈડમાં કરો. ધંધો કરશો તો તમને આવક પણ મળી રહેશે. મને ખબર છે સમૂહ લગ્ન વાળા આવશે, ધારાસભ્ય પાસે, સંસદ પાસે આ છે, મને બધી ખબર છે. તો એવો ધંધો તમે સાઈડમાં કરો કે જે જનતાને નુકસાન ન થાય. પણ અને અધિકારીઓને મારી વિનંતી છે કે તમને તો પૂરતો પગાર મળે છે. જો તમને પૂરતો પગાર મળતો હોય તો તમારે બૂચ મારવાની ક્યાં જરૂર છે? અને નેતા બે ધંધા પોતે એવી રીતે ચોખ્ખાઈની રીતે કરે અને અધિકારીઓ ઉપર દંડો લઈને બેસે તો આ નિગમોમાં પણ પ્રતિનિધિ મૂકી શકાય, સારા મૂકી શકાય. પણ આપણે શું થાય, જેમ લોકોને જીએમડીસી આપી એટલે ખનીજનું બધું કરી નાખે એવું મેં સાંભળ્યું છે. કોઈને તમે જીઆઈડીસી આપો તો એ જીઆઈડીસીનું જમીનોનું કરી નાખે. આવી રીતે ન હોય. જ્યાં તમે હો ત્યાં તમે એક ધંધો તમે ફિક્સ કરી નાખો, પણ એ ધંધો જનતાને નુકસાન ન કરે એવું જોઈએ. આવી સ્થિતિ મારી અપીલ છે. સમજો કોઈ પોલીસ ઇન્સ્પેક્ટર છે તો એને લાગે તો એક હોટલ કરે, કઈ વાંધો નહીં. હાઈવે ઉપર ઈ કાયદેસર નહીં, એના ભાઈને કોકને ચલાવવા આપી દે, હાઈવે એમાં કમાવો. પણ તમે દરેક બળાત્કારી ઉપર તમે ચડી બેસો, કોઈ બેન દીકરીઓ આવે એને તમે મર્ડરનો કેસ હોય એને રફે દફે કરો, તમે કેટલી બધી હયા લેશો, બધું આ લેશો, કોઈ કલ્પના તો કરો. અને તમારે આ જ ધરતી ઉપર ભોગવવાનું છે. પાછું હું તો બહુ કર્મના સિદ્ધાંતમાં માનનારો વ્યક્તિ છું,
કોઈ કહે કે ના કહે, પણ મુદ્દો એ છે કે તમે એવો ધંધા કરી લો બેચા, પણ એ ધંધા નડે નહીં એવા, આ બહુ જ ક્લિયર કટ વાત કરું છું. બાકી ઉદ્યોગપતિઓ છે ને એ તો તમને મૂંડી નાખશે, એ શું કરે, આવે 50 કરોડ નો ફાયદો હોય ફાઇલ કરાવે અને તમને 10 કરોડ રૂપિયા આપે, એવું ક્યારે નહીં કરવા, અમારી અપીલ છે. અમિતભાઈ ઠાકર, વિનોદભાઈ પંડ્યા, અર્જુનસિંહજી, બિપિનભાઈ, ધીમંતભાઈ, મનરભાઈ, દર્શક મિત્રો જોડાયા એ ન જોડાયા એનો સૌનો ખૂબ ખૂબ આભાર. આપણે સૌ દીકરીનો રૂપિયો ચૂંટણીનો રૂપિયો ના લઈએ એટલે બધા સુધરી જશે, ચૂંટણીમાં નો કટકી, અમારી અપીલ છે. વધુ સમાચાર અંકુર સાથે.